Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna Krishna, Hare Hare. સો હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 દિવસમાં 18 અધ્યાય શીખો ભગવદ્ ગીતાના કોર્સમાં લેવલ 1 કોર્સમાં. અને આ કોર્સ હિઝ ગ્રેસના મનીષદાસ પ્રભુના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે. મારું નામ દેવલ છે અને આજે આપણે 5th ચેપ્ટર લેવાના છે, 5મો અધ્યાય ભગવદ્ ગીતાનો. તો એના પહેલા આપણે મંગલાચરણ લઈ લઈએ. જસ્ટ અ મોમેન્ટ, લેટ મી શેર માય સ્ક્રીન. Right. Hare Krishna, Hare Krishna, ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान सहगणा ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपिशा गोपिका कांता राधा कांता नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा. યસ, તો પ્રિયા આજે 5મો અધ્યાય લઈ રહ્યા છે. તો ફટાફટ એક રીકેપ કરીએ. કાલનો અધ્યાયનું નામ શું હતું? કાલે ચોથો અધ્યાય આપણે કર્યો તો મને યાદ છે. શું નામ હતું અધ્યાયનું? યસ, હરે કૃષ્ણ. પણ આવ્યું છે, આપણે જોયા છે. યસ, હરે કૃષ્ણ. દર્શના માતાજી. યસ માતાજી, દર્શના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન, હરી બોલ. યસ. તો ગઈકાલે આપણે જોયું દિવ્ય જ્ઞાન, જેમાં આપણે આખી જોઈ હતી ગુરુ પરંપરા, કે ભગવદ્ ગીતા પેલા ક્યારે બોલાણી હતી. શ્રી કૃષ્ણ ભગવાને પેલા સૂર્યદેવ વિવસ્વાનને કીધી હતી. વિવસ્વાનથી મનુને આવી હતી અને મનુથી ઇક્ષ્વાકુ મહારાજને આવી હતી. અને ત્યાર પછી ભગવાન ને અર્જુનને કીધી હતી 5000 વર્ષ પહેલા ધરતી ઉપર. તો એવી રીતે આખું પરંપરામાં ભગવદ્ ગીતાનું જ્ઞાન આવ્યું છે. આપણે ગૌડીય વૈષ્ણવ પરંપરા પણ જોઈ કે આપણે બ્રહ્મ માધવ ગૌડીય વૈષ્ણવ પરંપરામાં આવે છે. તો એ ઓથેન્ટિક પરંપરા કહેવાય છે. 4 સંપ્રદાય આપણે જોયા હતા. બ્રહ્મ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય છે, પછી રુદ્ર સંપ્રદાય છે, શ્રી સંપ્રદાય છે જે શ્રી લક્ષ્મીજીનો છે, અને કુમાર સંપ્રદાય છે. તો આ 4 ઓથેન્ટિક સંપ્રદાયમાં જે પણ ગુરુ આવ્યા છે, માધવાચાર્ય, રામાનુજાચાર્ય, વલ્લભાચાર્ય અને નિંબકાચાર્ય, તો આ બધા ઓથેન્ટિક ગુરુ છે. ને એમના અંડર જે ડિસાઇપલ્સ આવે છે, જે ગુરુ આવે છે, આચાર્ય આવે છે, એમનાથી આપણે જયારે જ્ઞાન લઈએ છીએ તો એ ઓથોરાઇઝ જ્ઞાન છે, એ એકચ્યુઅલ રિયલ નોલેજ છે. ને એવી રીતે આપણે આ દિવ્ય જ્ઞાન જે ભગવાનનું જ્ઞાન છે. તો એકચ્યુઅલ નોલેજ શું છે? જ્યારે આપણને આત્મા અને પરમાત્મા એનું જ્ઞાન મળે છે, એ એકચ્યુઅલ નોલેજ, એ વિજ્ઞાન કહેવાય છે. સાયન્ટિફિક નોલેજ છે. એ કોઈ માઇથોલોજી નથી, કે મિથ્યાચારી નોલેજ નથી, કે બધા કે છે મંદળન છે ને કોણ જોવા ગયું હતું. પણ એ આપણો ઇતિહાસ છે, એ એકદમ વિજ્ઞાન કહેવાય છે, સાયન્ટિફિક નોલેજ છે. હવે આજે આપણો ચેપ્ટરનું નામ છે કર્મયોગ. સેકન્ડ સૂચો.
તો આજનો અધ્યાયનું નામ છે કર્મયોગ. તો આપણે જે ભગવદ્ ગીતા છે એ 3 પાર્ટમાં ડિવાઇડેડ છે. તો 18 ચેપ્ટર્સ છે અને 18 ચેપ્ટર્સને આપણે જ્યારે 3 પાર્ટમાં ડિવાઈડ કરીએ તો 6, 6 ને 6. તો પેલા 6 અધ્યાય બધા કર્મયોગના અધ્યાય છે. પછી વચ્ચેના જે 6 ચેપ્ટર્સ છે એ ભક્તિ યોગના ચેપ્ટર્સ છે. અને પછી છેલ્લા જે 6 ચેપ્ટર છે 13મો અધ્યાયથી 18મો અધ્યાય, તો એ છે જ્ઞાન યોગ. જ્ઞાનના બધા ચેપ્ટર છે, જ્ઞાન યોગના ચેપ્ટર્સ છે. તો પેલા 6 છે કર્મયોગના ચેપ્ટર્સ. પછી છે સેકન્ડ જે ભાગ છે 7th ચેપ્ટર થી 12મો અધ્યાય એ છે ભક્તિ યોગનો. અને પછી છે 13 થી 18માં બધા જ્ઞાન યોગના ચેપ્ટર્સ છે. તો એ રીતે ભગવદ્ ગીતા ડિવાઈડ કરી છે. તો ભક્તિ યોગ એકદમ વચ્ચોવચ્ચ રાખી છે ભગવાને. એ આપણે આગળ જયારે ભક્તિ યોગ આગળ આવશે ત્યારે આપણે એ ડિસ્કસ કરશું. તો આજનો ચેપ્ટર નામ પણ કર્મયોગ છે. તો કૃષ્ણ ભાવના અમૃતમાં કર્મ કેવી રીતે કરવાના છે. તો આજનો એક ઓવરવ્યુ લઈને હરે કૃષ્ણ, જય માતાજી, હરે કૃષ્ણ. તો આજનું સંન્યાસ કર્મયોગ. તો હવે પાછું અર્જુનને પ્રશ્ન છે. પેલો શ્લોકમાં એ પ્રશ્ન પૂછે છે કે હવે સંન્યાસ લેવું કે કર્મયોગ લેવું, કર્મયોગ કરવું. પછી કર્મયોગ ભગવાનનો ઉત્તર આવે છે કે કર્મયોગ સંન્યાસ કરતા પણ સરળ છે. એ આપણે બીજાથી 6 શ્લોકમાં એનું વર્ણન આવશે. પછી નિષ્કામ કર્મ બંધનમાંથી મુક્ત કરે છે, 7 થી 16માં શ્લોકમાં આવે છે. અને સર્વોચ્ચ પર ધ્યાન કેન્દ્રિત કરીને આપણે મુક્ત થાય છે. તો એ 17 થી 29th શ્લોકમાં આવે છે. તો આપણે એક નાનું રીકેપ લઈ લઈએ અત્યાર સુધીનો આપણે જે પણ ભણ્યા છે ફર્સ્ટ ચેપ્ટર થી લઈને 5th ચેપ્ટર. તો અહીંયા છે અર્જુનની મૂંઝવણ. તો હવે પાછો અર્જુન કેમ મૂંઝવાય છે. તો ગઈકાલે જે લાસ્ટ 2 શ્લોક હતા એ આપણે લીધા નહોતા. તો એમાં આવ્યું હતું કે ભગવાને શું કીધું હતું અર્જુનને. ભગવાને કીધું જે ભક્તિ કરે છે ને જે કર્મનો ફલનો ત્યાગ કરે છે અને ભગવાનમાં ધ્યાન કેન્દ્રિત કરે છે, તો એ જ્યારે ભગવાનમાં ધ્યાન આપણે કેન્દ્રિત કરીએ તો એ આપણને જ્ઞાનથી આપણે કામ કરે છે. તો એ એકચ્યુઅલી સ્વયંમાં સ્થિત છે અને એને એ કોઈ કર્મના બંધનમાં આવતું નથી. જ્યારે આપણે ભગવાન માટે કાર્ય કરે છે, જે આપણે 4 વર્ણો જોયા હતા, તો એ કેમ વર્ણ બનાવ્યા હતા. તો જેમ યજ્ઞની જેમ આપણે કામ કરીએ અને ભગવાનની અનુભૂતિ માટે આપણે જ્યારે કામ કરશે, ભગવાનની પ્રસન્નતા માટે કામ કરશે, તો આપણે ભગવાન સાથે જોડાય છે, આપણે સેલ્ફ રિયલાઇઝ થાય છે, આત્મ સાક્ષાત્કારી થાય છે અને આપણને ભગવાનના દર્શન પણ થાય છે. ભગવાન આપણને નોલેજ આપે છે. તો અને આપણે પ્યોરિફાય પણ થાય છે. તો એટલે ભગવાન કહે છે કે તું કર્મ ફલનો ત્યાગ કર અને તું મારા માટે, તું મારી શરણે આવીને તું કર્મ કર. તો ભગવાન એ કહે છે કે તારા બધા જે શંકાઓ છે અજ્ઞાનના એ દૂર કર અને તું મારી માટે કર્મ કર. એટલે જ્ઞાનનો જે શાસ્ત્ર છે એ લે, શાસ્ત્ર વાંચ. અને એટલે હું જે કહું છું એ ઇન્સ્ટ્રક્શન ફોલો કર અને તું કર્મ કર. તો એ જ્ઞાનથી તું કર્મ કરીશ અને અંધકારનો વિનાશ કરીશ. તો ઉભો થાને યુદ્ધ કર. તો ભગવાન એને શું કહે છે, કર્મ ફલનો તું ત્યાગ કર. તો અહીંયા કન્ફ્યુઝ થઈ જાય છે અર્જુન કે હવે તમે મારે કીધું કે સંન્યાસ લો કે કર્મ યોગ કરું. તો અહીંયા અર્જુન પૂછે છે પેલા શ્લોકમાં. પ્લીઝ હેન્ડ રેઝ કરજો જેને અનુવાદ લેવા હોય. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંશસી યશ્રેય ઇતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. યસ અંજલિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપ્યો. હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે પાછું આપણે આ 3 શબ્દ જોઈએ છે. શ્રેય, એકમ, બ્રૂહિ, નિશ્ચિતમ, 4 શબ્દ. તો પેલા પણ આપણે આ 2.7માં પણ જોયું કાર્પણ્ય દોષો વહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ સમૂઢ ચેતઃ યશ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ શાદી મામ ત્વામ પ્રપન્નમ. તો ત્યારે પણ અર્જુન પૂછે છે કે બ્રૂહિ સુનિશ્ચિતમ અને એકમ વદા. પછી આપણે 3rd ચેપ્ટરમાં પણ જોયું કે એકમ વદા, મને એક જ વસ્તુ કહો કે મારે શું કરવું જોઈએ. હવે પાછું અહીંયા અર્જુન પૂછે છે ભગવાનને કે હવે મારે શું કરવું જોઈએ. મારે કર્મનો સંન્યાસ કરવો જોઈએ કે કર્મ કરવું જોઈએ, કર્મનો ત્યાગ કરવું જોઈએ કે કર્મ કરવું જોઈએ. હવે મને પાછું તમે ફરીથી એક જ ચીજ કયો અને નિશ્ચિતમ કે નિશ્ચિત પ્રમાણે મને કહો કે શ્રેયો એટલે લાંબા ગાળનો ફાયદો મારા માટે શું છે. યસ, તો હવે આપણે જોઈએ. તો એક ફટાફટ એક રીકેપ આવે. યસ, કોનો હેન્ડ્સ રેઝ હતા. હરે કૃષ્ણ. કોને અનુવાદ લેવો છે. યસ, પૂજા ભટ્ટ માતાજી, હરે કૃષ્ણ.
અનમ્યુટ કરજો પૂજા માતાજી. શુષ્ક માનસિક અટકળો કરતા ભક્તિમય સેવા શ્રેષ્ઠ છે. બીજો અધ્યાય શ્લોક 11:30 કૃષ્ણ દ્વારા વર્ણવેલ આત્માનું જ્ઞાન. શ્લોક 11:37 નિયત ફરજ સમજાવી. શ્લોક 42 થી 45 માં ફળદાયી પ્રવૃત્તિઓને લીધે આત્માનું ફસાવું. શ્લોક 46 થી 53 ભક્તિમય સેવા દ્વારા ઉપાધિથી છૂટવાની પ્રક્રિયા સમજાવી. ત્રીજો અધ્યાય શ્લોક 17-18 જ્ઞાનમાં વ્યક્તિ માટે કોઈ ફરજ નથી તેમ સમજાવ્યું છે. અધ્યાય 4 શ્લોક 33 તમામ પ્રકારના ત્યાગ કાર્ય જ્ઞાનમાં પરિણમે છે તે સમજાવ્યું. અને ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કૃષ્ણએ ફરીથી અર્જુનને ઉઠો અને લડવાનું કહ્યું. આમ અર્જુનને મૂંઝવણમાં મૂક્યો, ત્યાગ કે કામ. યસ, હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો હવે આપણે આ જો સેકન્ડ ચેપ્ટરમાં પહેલા શું જોયું હતું કે 11 થી 30માં શ્લોકમાં ભગવાને કીધું હતું કે આપણે શું છે, આપણે શરીર નથી, આપણે આત્મા છે. તો આપણને આત્માનું જ્ઞાન આપ્યું હતું. પછી આપણને 31 થી નિયત કર્મ ફરજ કીધી હતી કે આપણે નિયત કર્મ તો કરવું જ પડશે. જે આપણને બોડી મળી છે એ પ્રમાણે આપણે કર્મ તો કરવું પડશે. કર્મનો ત્યાગ આપણે કરી શકવાના છે નહીં. પણ આપણે શું કરવાનું છે, ફળદાયી પ્રવૃત્તિથી આપણે આત્મા કેવી આપણે ફસાય છે, આપણે ફળદાયી કર્મ કરે છે, આપણે પોતા માટે જે કર્મ કરે છે તો આપણે ફસાય છે એમાં, આપણે એમાં એકદમ ઉલઝનમાં જ આવી જાય છે. પછી સ્ટ્રેસ આવે છે, એન્ઝાઇટી આવે છે. તો ભગવાને એ બધું આપણને સમજાવ્યું હતું કે તમે ફળદાયી, તમે પોતા માટે જે કામ કરશો, પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે કામ કરશો તો તમે પાછી બીજી બોડીમાં આવતા જ રહેશો. આ બોડીની તો નેક્સ્ટ જન્મમાં બીજી બોડી મળશે, જેવા તમારા કર્મ હશે, જેવી તમારી ઈચ્છાઓ હશે. પછી આ જે એક સ્ટોરી આવશે ફળદાયી કર્મનું. પછી છે 46 થી 53 શ્લોકમાં ભગવાને કીધું કે કેવી રીતે આપણે જ્યારે ભક્તિમય સેવામાં આપણે જ્યારે શરણાગતથી આપણે ભગવાનની શરણમાં આવીને જ્યારે કામ કરીએ છીએ, આચાર્યોનું જ્યારે આપણે શરણ લઈએ છીએ, ગુરુનું શરણ લઈને આપણે જેમ કાર્ય કરે છે તો આપણે મુક્ત થાય છે. ભગવાન માટે જે કાર્ય અકર્મ કરે છે, નિષ્કામ કર્મ કરે છે, તો આપણે એ કર્મના બંધનથી આપણે મુક્ત થાય છે. પાપ કે પુણ્ય એ બેવથી આપણે મુક્ત થાય છે. પુણ્ય કરવાનું પણ એક બંધનમાં નાખે છે. એ આગળના ચેપ્ટર્સમાં આપણે સમજશું કે પુણ્ય પણ કરશે તો પણ આપણે કર્મના બંધનમાં આવે છે. તો પુણ્ય કે પાપ આ બેવથી આપણે કેવી રીતે અકર્મ કેવી રીતે કરવાના, નિષ્કામ કર્મ કેવી રીતે કરવાના, એ ભગવાન સમજાવે છે. પછી ત્રીજા અધ્યાયમાં પણ ભગવાન શું કહે છે કે જે જ્ઞાનથી જે કર્મ કરે છે તો એની કોઈ ફરજ નથી હોતી. એટલે એ ડ્યુટી તો કરે છે પણ એકચ્યુઅલી એ મુક્ત હોય છે. એ ખાલી ભગવાન માટે, ભગવાનની પ્રસન્નતા માટે એક કાર્ય કરે છે કે મને ભગવાને બોડી આપી છે તો હું કાર્ય કરું છું, પણ એકચ્યુઅલી એને કોઈ ફરજ નિભાવવાની જરૂરત નથી. તો કૃષ્ણ માટે જે કામ કરે છે એને કોઈ ફરજ નથી હોતી, કારણ કે એ જે પણ કાર્ય કરે છે એ કૃષ્ણની પ્રસન્નતા માટે કરે છે. અને એ આધ્યાત્મિક એટલે ભગવાન સાથે કેવી રીતે જોડાય એના માટે એ કાર્ય કરે છે, કે ભગવાન સાથે એનું જે તૂટી ગયું છે રિલેશન, એ કેવી રીતે એ સંબંધ બાંધી શકે. હમણાં આપણે અહીંયા ભૌતિક જગતમાં છે, આપણે માયાના અંડર છે, એટલે આપણને ખબર નથી કે આપણું શું કનેક્શન છે ભગવાન સાથે, આપણું શું રિલેશન છે. જેમ આપણે ગઈકાલના ચેપ્ટરમાં જોયું કે આપણે 5 રાસમાં હોઈ શકે, શાંત રાસ, દાસ્ય રાસ, સાખ્ય રાસ, માધુર્ય રાસ કે વાત્સલ્ય રાસ કે માધુર્ય રાસ. કોઈ પણ રાસમાં જેમ આપણે ભગવાનને અગર ફ્રેન્ડ માનશું તો ભગવાન આપણા ફ્રેન્ડ બની જશે. આપણે ભગવાનને ગુરુ માનશું તો ભગવાન આપણા ગુરુ બની જશે. આપણે ભગવાનને જેમ લડ્ડુ ગોપાલની સેવા કરે છે તો એને પુત્ર માને છે તો ભગવાન આપણા પુત્ર બની શકે છે. તો જે રાસમાં તમે ભગવાનની સેવા કરો છો, ભગવાન આપણા એવી રીતે રેસિપ્રોકેટ કરે છે. પછી ભગવાને 4 વર્ણ તો આપ્યા હતા કે બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. તો જે ગુણના હિસાબે એ વર્ણ બનાવ્યા હતા કે આપણે કયા ગુણ છે, કે આપણે વાંચવાનું ગમે છે, બધાને જ્ઞાન દેવાનું ગમે છે તો આપણે બ્રાહ્મણની પોઝિશન લઈ શકે છે. તમને યુદ્ધ કરવાનું મન છે કે યુદ્ધમાં તમને ઇન્ટરેસ્ટ છે તો તમે ક્ષત્રિય પોઝિશન મળે છે. પણ તમને ધંધો કરવાનું ગમે છે તો તમે વૈશ્યની કેટેગરીમાં આવો છો. અને અગર તમને હાર્ડ વર્ક કરવું છે, લેબર કરવું છે, કોઈની બીજા લોકોની સેવા કરવી છે તો તમે શૂદ્ર ગણાવો છો. તો એ તમારી જે ક્વોલિટી છે, જે ગુણ છે, એ પ્રમાણે એ વિભાગ થયા હતા. કારણ કે તો બધા બેલેન્સથી કામ કરે અને યજ્ઞની જેમ કામ કરે. કે એક યજ્ઞ છે કે ભગવાનની પ્રસન્નતા માટે આપણે કામ કરે છે. યજ્ઞ કરે છે તો આપણને શું મળે છે, આપણને જ્ઞાન મળે છે કે આપણે ભગવાન પાસે કેવી રીતે જલ્દી મુક્ત, એટલે મુક્ત કેવી રીતે થઈ શકે આ શરીરથી, અને ભગવાન ના ધામે આપણે કેવી રીતે પહોંચી શકે છે. તો યજ્ઞની જેમ કાર્ય થાય છે ને વિષ્ણુ માટે થાય છે.
અને જો કૃષ્ણ ભાવનામૃતમાં આપણે કામ કરશું, કૃષ્ણ કોન્શિયસનેસમાં કામ કરશું, તો આપણે બીજા બધા કોઈ જે યજ્ઞ છે, ના મેડિટેશન, જંગલમાં જઈને મેડિટેશન કરવાની જરૂરત, ના મોટા મોટા મંદિરોમાં પૂજા કરવાની જરૂરત, ના તો આપણે પેલા બધા અગ્નિહોત્રી યજ્ઞ છે, રાજસુ યજ્ઞ છે કે અશ્વમેધ યજ્ઞ છે, એ બધા આપણે હોમ હવન પણ કરવાની જરૂરત નથી અગર કૃષ્ણ ભાવનામૃતમાં આપણે કામ કરે છે. કારણ કે કૃષ્ણ ભાવનામૃતમાં જે કામ કરે છે એ અકર્મ છે, એ યજ્ઞ જ છે. પણ કલિયુગનો યજ્ઞ શું છે કે આપણે માળા ગણવાની છે, કે જાપ માળા તો કરવી પડશે, તો જ આપણે મુક્ત થશું અને ભગવાન સાથે આપણે કનેક્શન, આપણું કનેક્શન બેસી શકશે. પછી ચોથા અધ્યાયમાં 33rd શ્લોકમાં બધા શું કહે છે કે બધા કાર્ય આપણે યજ્ઞ માટે કરે છે અને યજ્ઞ આપણે જ્ઞાન માટે કરે છે. અને જ્ઞાનથી શું થાય છે કે આપણે આ ભૌતિક ઈચ્છાઓથી આપણે મુક્ત થાય છે, જે આપણી અટેચમેન્ટ છે, બધી આસક્તિ છે ભૌતિક ચીજોથી, ઇન્દ્રિયો તૃપ્તિ માટે જે ચીજો છે આપણે જે કરી રહ્યા છે એનાથી આપણે મુક્ત થાય છે. અને ગુણાતીત પ્લેટફોર્મર આવે છે આપણે, અને ભગવાનને આપણે પામી શકીએ છીએ. જેમ આપણે 9 સ્ટેજીસ જોયા હતા કે પેલા શ્રદ્ધા હોવી જોઈએ, પછી શ્રદ્ધાથી સાધુ સંગ અગર હશે, સાધુ સંઘથી પછી આપણે ભજન કરીએ, એટલે ગુરુના આશ્રય આવશું, ગુરુ જે આપણને ઇન્સ્ટ્રક્શન આપે છે આપણે ફોલો કરશું. જે 4 નિયમો છે કે સિગરેટ નહીં પીવાની, દારૂ નહીં પીવાનું, નોનવેજ નથી ખાવાનું, સટ્ટો નથી રમવાનું અને ગેર સંબંધ ના હોવા જોઈએ. તો આ 4 નિયમો જ્યારે આપણે પાલન કરે છે, માળા કરે છે, શ્રવણમ કરે છે, ભગવાનના કથા સાંભળે છે, કીર્તન કરે છે, ભગવાનનું લીલાનું વર્ણન કરે છે, હરિનામનો જાપ કરી રહ્યા છે, એ બધું ભજન ક્રિયામાં આવે છે. અને પછી એનાથી શું થાય છે, આપણું પ્યોરિફિકેશન થાય છે, આપણી કોન્શિયસનેસ, આપણી જે ચેતના છે એ જાગૃત થાય છે. તો અનર્થ નિવૃત્તિ, જે બધા આપણે આ જે અટેચમેન્ટ છે, મટીરિયલ અટેચમેન્ટ છે, ભૌતિક ચીજોની અટેચમેન્ટ છે, એ દૂર થાય છે. જેમ કે કાંદા, લસણ, ચાય, કોફી, જે પણ વ્યસન હશે, દારૂની લત હશે, સિગરેટની લત, એ બધી ઓટોમેટિક છૂટતી જાય છે. અને પછી આપણને એક ફર્મ ઓલું આવે છે, ફર્મ ફેથ આવે છે, ફર્મ ડિસિઝન આવે છે, એકદમ નિષ્ઠા આવે છે. અને પછી આપણે ટેસ્ટ આવે છે ભક્તિ કરવાનું. સ્ટાર્ટિંગમાં ભક્તિ કરવાનું કોઈને ટેસ્ટ નહીં આવે, તો પછી જેમ પ્રેક્ટિસ કરતા જાય છે તો આપણને એક ટેસ્ટ આવે છે. ટેસ્ટથી પછી શું આવે છે, આપણને ભગવાન સાથે આસક્તિ થાય છે, ભગવાન સાથે અટેચમેન્ટ થાય છે. પછી આપણે એવા વિચાર કરશે કે ભગવાન માટે મારે શું ભોગ બનાવવું છે, ભગવાન માટે કયા વસ્ત્રો હું બનાવું, કે ભગવાન માટે કેવી ફૂલની માળા હું બનાવું, ભગવાનને આજે શું કેવી રીતે તૈયાર કરવું. તો એવા બધા આપણને ભગવાન માટે, ભગવાનની માટે, ભગવાનના નામનું આજે પ્રચાર કરવું છે, કેવી રીતે પ્રચાર કરવો, એ બધી આઈડિયાઝ આવશે કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી. તો એ આસક્તિ થાય છે ભગવાન સાથે. અને એમ ત્યારે ભક્તિ થાય છે તો આપણને એક ભાવ આવે છે, અને જ્યારે ભાવમાં આપણે ભક્તિ કરે છે પછી આપણને છેલ્લે ભગવાનનો પ્રેમ મળે છે. તો ઈ છે. તો એટલે 4th ચેપ્ટરનું જે જ્ઞાન છે એ આપણે જ્ઞાન લઈને જ્યારે કર્મ કરે છે 3rd ચેપ્ટરનું, તો ત્યારે આપણે આ 5th ચેપ્ટરનું ટોટલ થાય છે, એ છે કર્મ સંન્યાસ યોગ. હવે આપણે જોઈએ તો અહીંયા હવે અર્જુને પૂછ્યું કે શું છે કર્મનું સંન્યાસ કરવું કે કર્મ યોગ કરવું. તો અહીંયા 2 ચિત્ર આપ્યા છે. યસ, કોઈને કેવું છે આ ચિત્રમાં શું છે, શું દેખાય છે, અને તમારી હિસાબેથી શું બેટર છે, પેલો ચિત્ર કે બીજો? હરે કૃષ્ણ. યા તો ચેટ બોક્સમાં લખો યા તો હેન્ડ રેઝ કરીએ. યસ અંજલિ માતા. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. યસ દર્શના માતાજી. હરે કૃષ્ણ. બીજું માતાજી, બીજું ચિત્ર. ઓકે, બીજું ચિત્ર. ઓકે, હરી બોલ. યસ, તો પેલા ચિત્રમાં શું છે કે એક સાધુ બાબા છે, એ કોઈક હિમાલયની ઉપર, કોઈક માઉન્ટેન ઉપર બેસીને એ ધ્યાન કરી રહ્યા છે. એમને બધું ત્યાગ કરી નાખ્યું છે, બધી ભૌતિક ચીજોનું ત્યાગ કરી નાખ્યું છે. પણ એમને ખબર નથી કે શેના માટે ત્યાગ કર્યો છે. એમને ખાલી એમ જ લાગે છે કે જો હું આ બધું કામ કરીશ, હું અગ્નિ પેટાવીશ ને હું રસોઈ કરીશ તો મને મુક્તિ નહીં મળે, કારણ કે આ બધી ભૌતિક ચીજો છે, ભૌતિક કાર્યો છે. તો હું એના કરતા હું સંન્યાસ લઈને હું બસ ખાલી આવી રીતે બેસી જાઉં, મેડિટેશન કરું. મેડિટેશન કોના ઉપર કરું છે ખબર નહીં, બસ બેસી જવાનું ને એટલામાં શાંતમાં, તો અંદરથી હું મુક્ત થઈશ અને પ્યોરિફાય થઈશ. પણ એકચ્યુઅલી એ સંન્યાસ કમ્પ્લીટ નથી. તો એનાથી તમે અગર જ્ઞાન વગર તમે એ બધું જે તમે ત્યાગ કરો છો તો એ ત્યાગ વ્યર્થ છે. પણ તો અગર તો એ ઘણા યોગી એવા છે કે ભગવાનનું નામ લે છે અને આવી રીતે હિમાલયની ગુફા ઉપર જાય છે, કે તો એ સંન્યાસ છે. પણ એ સંન્યાસ ભગવાન માટે છે તો એ પણ ઠીક છે, ઓકે. પણ અહીંયા ભગવાન શું કહે છે કે એ સંન્યાસ કરતા
કર્મયોગનો સંન્યાસ બેટર કેમ છે? તો અહીંયા તમે દેખાય છે કે ડિવોટી છે ઇસ્કોનના, એ શું કરી રહ્યા છે? એ બુક્સ વેચી રહ્યા છે. તો બુક્સ વેચવાનું પણ એક કાર્ય છે, સેલ્સ કરીને એક એક્ટિવિટી છે. પણ એ કઈ બુક્સ વેચે છે? તો એ કૃષ્ણ ભગવાનની બધી જ્ઞાનની બુક્સ વેચે છે. ભગવદ ગીતા વેચે છે, ભાગવતમ છે, કૃષ્ણ બુક છે, શીલા પ્રભુપાદની ઘણી બધી બુક્સ છે, જે મેં તમને કીધું, ભક્તિ રસામૃત સિંધુ છે, નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન, ઉપદેશમૃતા છે. તો એવી ઘણી બધી ચૈતન્ય ચરિતામૃત, તો બધી બુક્સ, બધી ભગવાનના જ્ઞાન છે એમાં. તો ઈ વેચે છે. તો ઈ શું થાય છે? કર્મ કરે છે, પણ ભગવાનના માટે કર્મ કરે છે. તો એ કર્મ યોગ થઈ જાય છે. તો હવે આગળ આપણે જોઈએ કે ભગવાન શું કહે છે. એમનો જવાબ શું છે? તો બીજો શ્લોક, શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવુભ તયસ્તુ કર્મ સંન્યાસાત કર્મ યોગ વિશિષ્યતે. હરે કૃષ્ણ. યસ, અનુવાદ દેજો પ્લીઝ. હરે કૃષ્ણ. યસ અંજલિ માતાજી, અનમ્યુટ કરજો. હેન્ડ રેઝ જાગજો તો શું મને હરે કૃષ્ણ યસ. માતાજી. પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન પોતે કહે છે કે કર્મ સંન્યાસ અને કર્મ યોગ બેવ ઉત્તમ છે, પણ કર્મ સંન્યાસ કરતા કર્મ યોગ, જ્યારે કર્મ ભક્તિમાં તમે કર્મ કરો છો તો એ શ્રેષ્ઠ છે, એ બેટર છે. તો જ્યારે એ પૂછે ને મને એક જ વાત કહો કે કયું શ્રેય છે, લાંબા કાળ માટે કયું શ્રેય છે? તો અહીંયા ભગવાન કહે છે કે લાંબા કાળ માટે અગર તું કર્મ યોગ કરે છે, ભગવાનની ભક્તિ માં તું કાર્ય કરે છે, તો એ એનાથી શ્રેષ્ઠ છે, કર્મ સંન્યાસથી શ્રેષ્ઠ છે. તો અહીંયા પ્રભુપાદ, શીલા પ્રભુપાદનો ફોટો છે. તો શીલા પ્રભુપાદ શું કરે છે? ભગવાન માટે કીર્તન કરે છે. એને ભગવાન માટે સંન્યાસ લીધો હતો. જ્યારે સંન્યાસ લઈને એ ગયા હતા યુએસ, તો યુએસ કોના માટે ગયા હતા? પોતા માટે ગયા હતા સંન્યાસ છોડીને, કે બસ હવે હું મારી વાઈફથી અને છોકરાઓથી કંટાળો જ કે હું સંન્યાસ લઈને બેસી જાઉં છું? ના. તો એ યુએસ જાય છે, એ કાર્ગો શિપમાં જાય છે. જો કે એ સંન્યાસ છે, તો પણ એ શિપમાં જાય છે. સંન્યાસી લોકો નદી પાર ના કરી શકે, સાગર પાર ના કરી શકે, તો પણ એ શિપમાં જાય છે, કાર્ગો શિપમાં જાય છે, યુએસ જાય છે. અને બેઉ ટ્રંક્સ ભરીને, જે બેઉ પેટીઓ ભરીને ખાલી બુક્સ લઈ જાય છે, બધી કૃષ્ણ ભગવાનની જ્ઞાનની, ભાગવતમની એમની જે ટ્રાન્સક્રિપ્ટ એમને પોતે લખી હતી, ભગવદ ગીતા, એ બધું બેક ટુ ગોડ એન્ડ મેગઝીન, એ બધી બુક્સ લઈને એ જાય છે યુએસમાં. અને શું કરે છે યુએસમાં? એમને તો કોઈ કોન્ટેક્ટ નથી. એમની પાસે ત્યારે ખાલી 40 રૂપિયા હતા, ને 40 રૂપિયાનું ડોલરમાં તમે કન્વર્ઝન કરતો ત્યારના કાંઈ જ નહીં હોય. તો પણ એટલા જ રૂપિયા લઈને એ જાય છે યુએસમાં, અને આ કીર્તન સંકીર્તન મુવમેન્ટ એ શરૂ કરે છે એકલા હાથે. એમને કોઈ સપોર્ટ નહોતો ઇન્ડિયાથી, એમના જે બીજા ભક્તો હતા એમનાથી પણ એમને કોઈ સપોર્ટ નહોતો, જે સંસ્થાઓ હતી એમનાથી પણ કોઈ સપોર્ટ નહોતો. એ એકલા હાથે જાય છે અને એ આખું મુવમેન્ટ શરૂ કરે છે. તો એ કર્મ યોગ કહેવાય છે. સંન્યાસ લીધું, પણ તું પણ એમાં પણ કર્મ કરે છે. એમ નહીં કે બધા બેસીને બસ ખાલી ભગવાનનું ધ્યાન કરે છે, પણ એ બીજાને પણ જ્ઞાન આપે છે. બધા હિપ્પીઝ જે હતા, જે ડ્રગ એડિક્ટ હતા અને સ્મોકિંગ, આલ્કોહોલ ને ડ્રગ્સ લેતા હતા અને નોનવેજ ખાતા હતા, તો એવા લોકોને એ પ્યોર વૈષ્ણવ બનાવે છે. પછી જેને કાંદા લસણ પણ મૂકી દે છે લોકો, એવા વૈષ્ણવ બની જાય છે. તો હવે અહીંયા ક્યાં લખ્યું છે કે ઓકે, કે તમે સાંભળ્યું હશે કે માનવ સેવા જ માધવ સેવા છે. તો શું તમને લાગે છે કે માનવ સેવા જ માધવ સેવા છે? આપણે કહે છે ને કે આપણે ગરીબોને હેલ્પ કરીએ, જે નીડીસ છે એ લોકોને આપણે હેલ્પ કરીએ, જે જરૂરતમંદ છે એ લોકોની આપણે મદદ કરીએ, પૈસાથી મદદ કરે, જમવાની મદદ કરે, વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, એમાં આપણે સેવા આપીએ, તો શું ઈ માનવ સેવા માધવ સેવા કહેવાય છે? શું લાગે છે તમને? ચેટ હરે બોક્સમાં તમે કૃષ્ણ માતાજી. યસ, હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. હરે હા, કૃષ્ણ. હા. માતાજી, મારા અનુસાર માનવ સેવા અને માધવ સેવા સમાન નથી. યસ, કેમ? અ, કેમ કે આપણે ભલે પરમાત્મા રૂપે બીજાને આપણે સેવા કરીએ, પણ એ આપણે કૃષ્ણની સેવા નહીં કરતા. ઓકે, અને યસ. કૃષ્ણ માટે હરે ભોગ બનાવવો, એમનો શૃંગાર કરવો, એમની બુકોનું વિતરણ કરવું, એમના વિશે લોકોને જણાવવું, એ માધવ સેવા છે. હરી બોલ. યસ, બહુ સરસ કીધું માતાજી. થેન્ક યુ સો મચ. યસ, યસ. બીજા કોઈનો હાથ? યા બીજો કોઈ જવાબ છે? કોઈ નહીં? ઓકે, યસ. જય શ્રી માતાજી. ઓકે, પૂજા માતાજી હા પાડે છે. ઓકે,
યસ, તો અહીંયા માતાજી એટલું સરસ આપ્યું આન્સર કે આપણે જ્યારે કૃષ્ણ માટે કામ કરે છે, કૃષ્ણ માટે ભક્તો ઈ માધવ સેવા છે. અને કૃષ્ણનું જ્ઞાન આપણે અગર આપણે બીજાને આપીએ છીએ તો એને માનવ સેવા કહેવાય છે. જ્યારે કૃષ્ણ આપણે બીજાને આપીએ છીએ તો એને માનવ સેવા કહેવાય છે. તમે જરૂરતમંદની તમે હેલ્પ કરો, તમે એમની મેડિકલમાં હેલ્પ કરો કે અનાથ એટલે કે વૃદ્ધાશ્રમમાં તમે આપો, તો તમે ઈ પુણ્ય કરો છો, પણ ઈ માધવ સેવા નથી. ઈ માનવ સેવા છે, પણ ઈ માધવ સેવા નથી. તમે ખાલી એક પુણ્ય કમાવો છો, પણ પાછું તમને બીજું લાઈફમાં તમને ઈ પાછું લેવા માટે આવવું જ પડશે, કે જે તમે બીજાને પુણ્ય આપ્યું છે એ તમારે પાછું લેવું જ પડશે. તો એ ગીવ એન્ડ ટેક થઈ જવાનું છે. તમે કર્મના બંધનમાં આવવાના જ છો, ભલે તમે પુણ્ય કર્યું હોય. પણ માધવ સેવા શું છે? જ્યારે તમે ઈ જ અનાથાલયમાં જઈને તમે પ્રસાદ આપો છો બીજાને, વૃદ્ધાશ્રમમાં જઈને તમે ભગવદ્ ગીતા આપો છો, કે ભગવદ્ ગીતાનું તમે કથા કરાવો છો, કે એમને માળા આપો છો, હરે કૃષ્ણ મહામંત્ર જાપ કરવાનું કહો છો, તો ઈ માધવ સેવા છે. ઈ એકચ્યુઅલ તમે સેવા આપી રહ્યા છો, કારણ કે તમે પણ એમને ભગવાનના રસ્તે એમને મોકલી રહ્યા છો. તો ઈ એકચ્યુઅલ માધવ સેવા છે. તો હવે અહીંયા જોઈએ કે ફળદાયી કર્મો, જે ફળદાયી કર્મો છે, દાન, ધર્મ, તપ કેવા કરવા જોઈએ. તો ફળદાયી કર્મોનું પરિણામ શું છે? તો અહીંયા એક સ્ટોરી છે મૃગ મહારાજની. તો હવે મૃગ મહારાજ કોણ હતા? તો એકવાર શું થાય છે, કૃષ્ણ ભગવાનના જે પુત્ર છે, સામ છે, પછી પ્રદ્યુમ્ન ને બધા, અનિરુદ્ધ ને, લોકો બધા રમતા હોય છે નાના હતા ત્યારે. અને ત્યારે એક મોટો કૂવો દેખાય છે. એ લોકો બોલથી રમતા હોય છે, અને એનો બોલ એક કૂવામાં પડી જાય છે એ લોકોનો. તો એ લોકો જાય છે બોલ શોધવા. તો ત્યાં એમને દેખાય છે કે એક મોટી આવી ચમેલિયન, જે કે છે ગિરોડી હતી, એકદમ મોટી હતી, એકદમ દિવ્ય જેવી હતી. તો હવે એ લોકોને જોઈએ છે કે આ તો ફસાયેલી છે અંદર, અને કેવી રીતે બહાર કાઢીએ. એ લોકો નાના હતા તો એ લોકો કાઢી નહોતા શકવાના. તો એ લોકો જાય છે કૃષ્ણ ભગવાન પાસે ને કહે છે કે પપ્પા પપ્પા, જો આ પડી ગઈ છે અહીંયા નીચે, એક બહુ મોટી ગિરોડી છે ને એકદમ દિવ્ય છે, અલગ જ છે, એને બચાવો તમે. તો હવે અહીંયા એક સ્ટોરી શું છે કે આપણે અગર કૃષ્ણની ભક્તિ કરશું, આપણે કહેશું કે હવે આપણને ખબર છે કે હરે કૃષ્ણ મહામંત્ર કરવાનું છે ને, હવે કૃષ્ણની ભક્તિ કરજો. હવે આપણે લાગી જશું કાલથી પૂજાની થાળી લઈને કૃષ્ણ ભગવાનથી ભક્તિ કરશું, કે બસ ભગવાન હવે તમે મને આ આપો, તે આપો, મને મુક્ત કરો. પણ ભગવાન આપણું ડાયરેક્ટ સાંભળશે નહીં. ભગવાન આપણું ક્યારે સાંભળે છે? જ્યારે આપણે, જેમ ગઈકાલના ચેપ્ટરમાં શ્લોક હતો કે આપણે ગુરુના શરણે જવું જોઈએ. તો તદ્વિધિ પ્રણિપાતેના પરિપ્રશ્નયા સેવયા ઉપદેશન્તિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનઃ. કે જ્યારે આપણે ગુરુની શરણે જાય છે, એમની સેવા કરે છે, એમને જ્યારે એકદમ સબમિસિવલી આપણે એમને પૂછે છે, પ્રશ્ન પૂછે છે ભગવાનના બારામાં, ભક્તિના બારામાં, ત્યારે એ આપણને એકચ્યુઅલ જ્ઞાન આપે છે, કારણ કે એમને સત્ય જોયું છે. તો આપણે જ્યારે ગુરુ પાસે જાય છે અને ગુરુને આપણે કહે છે કે મારી આ સમસ્યા છે, મને અહીંયાથી બહાર કાઢો, આ અવિદ્યાના નર્કમાંથી બહાર કાઢો, આ ભૌતિક જગતના નર્કમાંથી બહાર કાઢો, તો ત્યારે ગુરુ આપણી મદદ કરે છે. અને ગુરુ ત્યારે ભગવાનને સિફારિશ કરે છે કે આ મારો ભક્ત છે, અમારો શિષ્ય છે, પ્લીઝ તમે આની મદદ કરો. ને ભગવાન ત્યારે તરત એના ગુરુ એટલે એના ભક્તની સાંભળે છે, કારણ કે ગુરુ ભગવાનના પ્યોર ભક્ત છે. આપણે હજી પ્યોરિટીમાં નથી આવ્યા, હજી આપણે એક ગુરુના આશ્રયમાં જવું પડે. તો ગુરુનું જે વાત છે એ ભગવાન તરત સાંભળી લેશે, કારણ કે ભગવાનના એ પ્યોર ભક્ત હોય છે. ભગવાન એના ભક્તો માટે તરત આવી જાય છે. તો એટલે આપણે પણ એક ગુરુ જોશે કે આપણને ભગવાન તરફ લઈ જશે, સિફારિશ કરશે. તો આનો મતલબ એ છે, ક્યારે પણ તમને જે પણ કઠિનાઈ હોય, કાંઈ પણ હોય, તો ચૈતન્ય ચરિતામૃતમાં લખ્યું છે કે તમે ચૈતન્ય મહાપ્રભુને યાદ કરો. તો આપણા ગુરુ શ્રીલ પ્રભુપાદ છે ને, એમના ગુરુ એમ ચૈતન્ય મહાપ્રભુ આવે છે. તો ચૈતન્ય મહાપ્રભુને જયારે આપણે યાદ કરીને, તો આપણને જે પણ એકદમ ડિફિકલ્ટ સિચ્યુએશન હશે ને, આપણને એમાંથી આપણે એક રસ્તો મળશે, કે એક હિંમત મળશે. પણ જો આપણે ભગવાનને યાદ નહીં કરે, ટફ સિચ્યુએશનમાં ભગવાનની ભક્તિ જ નહીં કરે, તો આપણને એ રસ્તો જ નથી મળવાનો. એનો અહીંયા ઉદ્દેશ્ય ઈ એક છે. તો એટલે જ્યારે ભગવાનના પુત્ર, તો ભગવાનના પુત્ર શું છે? એમના ભક્ત જ કહેવાય. એકચ્યુઅલી જે પણ ભગવાનના રિલેશનમાં છે, એ બધા ભગવાનના ભક્ત જ છે. તો જ્યારે ભગવાનના ભક્ત એમને આમને કહે છે કે જો આને બચાવો, તો ભગવાન તરત આવે છે બચાવવા. તો આ એક સ્ટોરી છે. તો ભગવાન તરત પછી આ ગિરોળીને ઉપાડે છે. સોરી, એક સેકન્ડ, હરે કૃષ્ણ. અને એમને જમીન ઉપર રાખે છે. જેવું ભગવાન સ્પર્શ કરે છે ગિરોળીને, તો એ શું થાય છે? એ એકદમ એક દિવ્ય દેવનું રૂપ લઈ લે છે, દિવ્ય સ્વરૂપમાં આવી જાય છે. અને એ હોય છે મૃગ મહારાજ. તો ભગવાન એને પૂછે છે કે તમે કોણ છો? તમે તો આટલા દિવ્ય દેખાવ છો, તમે આવી રીતે કેવી રીતે ફસાઈ ગયા કૂવામાં? તો મૃગ મહારાજ કહે છે કે તમે તો બધાના જ્ઞાતા છો, તમને બધું ખબર છે, પણ તોય તમે આ પ્રશ્ન પૂછ્યો છે, બીજા લોકો જાણી શકે તો હું તમને જવાબ આપું છું. તો એ કહે છે કે
હું મારા પાછલા જન્મમાં મારું નામ નૃગ હતું. હું નૃગ મહારાજ હતો, બહુ મોટો રાજા હતો. અને મેં બહુ બધા દાન તપ ને સેવા કરી છે. મેં એટલા દાન કર્યા છે, ગૌદાન આપ્યા છે, બ્રાહ્મણને દાન આપ્યું છે, એટલા બધા દાન કર્યા છે. અને બહુ આટલી બધી તપસ્યા કરી છે, અને સરખી રીતે બધી પરફેક્ટ રીતે એકદમ દાન તપ કર્યું છે પુણ્ય કમાવા માટે, કે સ્વર્ગમાં જઈને એ સ્વર્ગમાં જઈ શકે એટલું પરફેક્ટલી મેં દાન તપ કર્યું છે. તો એ કહે છે કે મેં હજારો હજારો ને લાખો લાખો ગાયો આપી છે. એટલું દાન કર્યું છે કે જેટલા આકાશમાં તારા હોય, જેટલી રેતમાં કણકણ હોય, જમીનની રેતીની કણકણ હોય, અને જેટલું સમુદ્રમાં પાણીના બૂંદ હોય, વરસાદના ટીપા હોય, એટલા મેં દાન કર્યા છે. એટલે આચાર્ય કહે છે એનો મતલબ એ છે કે એમને બહુ જ દાન કર્યું છે, એકદમ ઉદારથી એમને દાન કર્યું છે. તો એને કીધું કે એકવાર એક બ્રાહ્મણ આવ્યા હતા એમના પાસે, તો એમને 1000 ગાય આપી દીધી હતી દાનમાં. હા, એક્ઝામ્પલ આપું છું, તો 1000 ગાય આપી હતી દાનમાં. તો એ હરેક ગાયના સિંગમાં સોના ચડાવેલા હોય છે, અને હરેક ગાયના સિંગ સોનાથી ચડાવેલા હોય છે. એની જે ખુરા હોય છે, જે પગ હોય છે, એ ચાંદીની હોય છે. પછી મોતીઓની માળાથી સજાવેલી હોય છે ગાયો, અને બધા એકદમ રેશમી કપડા એમના ઉપર હોય છે ગાયો. એટલે ગાયો પણ એકદમ ડેકોરેટ કરીને દાન કરે છે. હરેક ગાય, ઇમેજિન 1000 ગાય એવી રીતે આપે છે બ્રાહ્મણને. પણ એમાં શું થાય છે, એક ગાય એ જે દાન કરેલી ગાય હોય છે એમાંથી એક ગાય આવીને પાછીની જે ઝુંડ હતી, બીજી ઝુંડ હતી, તો એ ત્યાં વહી જાય છે. તો બ્રાહ્મણને આપી તો દીધું દાન, પણ કોઈને ધ્યાન ના એવું કે એક ગાય પાછી આવી ગઈ છે. ના રાજાને ધ્યાન રહ્યું, ના બ્રાહ્મણને ધ્યાન રહ્યું. અને જયારે આ બધા દાન પણ કરે ત્યારે બધું પરફેક્ટ રીતે કરવું જોઈએ. તો મહારાજ એકદમ પરફેક્ટ રીતે કરતા હતા, પણ એક ગાય પાછી આવી ગઈ અને કોઈને ખબર ના પડી. પછી બીજા બ્રાહ્મણ આવે છે, તો બીજા બ્રાહ્મણને પાછી 1000 ગાય આપે છે. તો જે પેલી ગાય પેલા બ્રાહ્મણને જવાની હતી, એ આમાં આવી જાય છે, બીજા દાનમાં આવી જાય છે. તો એ બીજા બ્રાહ્મણને એ દાનમાં વહી જાય છે. તો ત્યારે પેલા બ્રાહ્મણ જોઈ જાય છે, એ કે છે આ તો મારી ગાય છે, તે મને આ ગાય આપી હતી, આ મારી ગાય છે, તારી પાસે ક્યાંથી આવી? બીજા બ્રાહ્મણને કહે છે. બીજા બ્રાહ્મણ કહે છે ના, મને નૃગ મહારાજે મને દાન આપ્યું છે, આ મારી ગાય છે. તો બેવમાં બહેસ થઈ જાય છે કે ના, મારી છે ને મારી છે. તો અહીંયા શું છે કે એક બ્રાહ્મણને જે તમે દાન આપ્યું હોય એ તમે બીજાને ના આપી શકો. એટલે એ જે એની વસ્તુ છે એ એકદમ પ્યોર હોય છે. તો એ બીજાને તમે સોંપી ના શકો. એની વસ્તુ હોય છે, એની પ્રોપર્ટી થઈ જાય છે. તો બ્રાહ્મણ ખીજાઈ જાય છે, એ જાય છે નૃગ મહારાજ પાસે. પેલા બ્રાહ્મણ એ કહે છે તે બહુ મોટો પાપ કર્યો છે, તે મારી ગાય બીજા બ્રાહ્મણને કેવી રીતે આપી દીધી? તો નૃગ મહારાજ એકદમ ઓલા થઈ જાય, શોક થઈ જાય કે મેં આટલું બધું દાન પરફેક્ટલી કર્યું છે, આજ સુધી મેં કોઈ દિવસ કોઈ ખોટી મિસ્ટેક નથી કરી, તો આવી મોટી ભૂલ કેવી રીતે થઈ ગઈ મારાથી? તો આનો મતલબ અહીંયા શું છે કે તમે આટલું બધું દાન કરો છો, આટલું બધું પુણ્ય કામ કરો છો, પણ એક મિસ્ટેક થઈ જાય. એનો મતલબ એ છે કે તમે ખીર બનાવતા હો આટલી મોટા તપેલીમાં એટલી મોટી ખીર, આટલી બધી ખીર બનાવો, એમાં આટલું બધું દૂધ નાખો, સાકર નાખો, આટલી મહેનત કરો, ચોખા નાખો, અને જરાક એમાં મુઠ્ઠીભર માટી આવી જાય તો શું થાય? આખી ખીર વેસ્ટ જ જવાની છે. એટલે આટલી બધી મહેનત તમારી વેસ્ટ ગઈ, દૂધ વેસ્ટ ગયું, સાકર વેસ્ટ ગઈ, ચોખા વેસ્ટ ગયા. તમારો જે અગ્નિ તમે પેટાવી હતી, એટલે એટલું બધું ફ્યુઅલ તમારું એમાં બળી ગયું, એટલું વેસ્ટ થઈ ગયું, તમારી એનર્જી, તમારી પોતાની મહેનત વેસ્ટ થઈ ગઈ. તો એ શું કામનું? તો આટલું બધું જે એમને આ કાર્ય કર્યું એટલું પરફેક્ટલી આટલા ટાઈમ સુધી, એમાં આ એક ભૂલ થઈ ગઈ, તો એ બધું એમનું જે આ કાર્ય છે એ બધું વ્યર્થ થઈ ગયું. તો એ હવે એકદમ માથું પકડીને બેસી ગયા કે હવે હું શું કરું? તો એ જાય છે બીજા બ્રાહ્મણ પાસે. બીજા બ્રાહ્મણને કહે છે કે હું તમને વધારે એક્સ્ટ્રા 1000 ગાય આપી દઈશ, તમે પ્લીઝ આ પેલી ગાય પાછી આપી દો મને. તો બ્રાહ્મણ કહે છે કે ના, જે એકવાર તે મને દાન આપી દીધું, હું પાછું ના કરી શકું. કારણ કે બ્રાહ્મણનો જે દાન તમે આપો છો તો એ એકદમ શુદ્ધ હોય છે, અને એ પછી તમે પાછા લઈ ના શકો. તો હવે એ પાછા પેલા બ્રાહ્મણ પાસે જાય છે કે હું તમને એક્સ્ટ્રા ગાય આપી દઉં છું, હજી 1000 ગાય આપું છું, તમે જે ઓલી ગાય છે બ્રાહ્મણ પાસે એ રહેવા દો. તો પેલા બ્રાહ્મણ કહે છે કે ના, એકવાર જે તે મને દાન આપી દીધું હતું ગાયોનું, તો મેં ત્યારે એ સંકલ્પ લીધો હતો કે હવે આ મારું પુરાતન થઈ ગયું, આના પછી આના ઉપર હું કોઈ બીજું ના લઈ શકું.
એકવાર મેં જે દાન લઈ લીધું એના પછી હું એક્સ્ટ્રા દાન ના લઈ શકું. એ આચાર્યો કહે છે કે એ લોકોની પણ એક લિમિટ હોય, એક કોડ હોય કે જ્યારે બ્રાહ્મણે આપણે દાન આપે છે તો બ્રાહ્મણ પણ એક સંકલ્પ લે છે કે હવે મને મારા પૂરતું દાન મળી ગયું છે અને આનાથી ઉપર હું કોઈ બીજું એક્સેપ્ટ નહીં કરું. તો કે ના, જે તે મારી ગાય હતી એ તે મને આપી દીધી, હવે એ મારી જ થાય, આનાથી ઉપર હું નહીં લઉં, તો મને એ જ ગાય જોવે છે, એક્સ્ટ્રા મને નહીં જોઈએ. તો હવે બે પાછા બ્રાહ્મણોમાં પાછું બાજવા માંડ્યા કે મારી છે. તો હવે બે બ્રાહ્મણે કીધું કે હવે તું આનો નિવારણ નહીં કાઢ તો અમે તને શ્રાપ આપશું. પણ હવે નૃગ મહારાજને ખબર છે કે આનું કઈ સોલ્યુશન છે નહીં, કારણ કે એ હવે એક્સ્ટ્રા દાન આપી નથી શકતા ના ઓલી ગાય એમને પાછી કરી શકતા. તો ત્યારે પછી એ લોકો શ્રાપ આપે છે કે તું હવે ગિરોડી બની જાય તારી મૃત્યુ પછી. પછી નૃગ મહારાજ ની મૃત્યુ થાય છે અને એ યમરાજ પાસે પહોંચી જાય છે. એમાં છે આટલું લાઈફ આખી એમને બધા પુણ્ય કામ કર્યા છે, બધું સરખી રીતે દાન આપ્યું છે, આટલા દાન તપ કર્યા છે, આટલા યજ્ઞો કર્યા છે, બધાને એટલું ભરીને દાન આપ્યું, તો એ યમલોક પહોંચી જાય છે. શેના માટે? ખાલી એક નાનકડી ભૂલ માટે. તો ઇમેજિન આપણા લાઈફમાં આપણે એક આ છીપકલી છે જ્યાં ભૌતિક જગતમાં ફસાયેલા છે અને આપણને ખબર નથી કે આનાથી બહાર કેવી રીતે નીકળવાનું. તો આપણી સામે બધા આવી રીતે ગુરુ આવે છે, આપણને ભગવદ્ ગીતા આપે છે, ભાગવતનું જ્ઞાન આપે છે, આપણા દરવાજે આવે છે, પણ આપણે એનું અગર ફાયદો નહીં લે, આપણે યુટિલાઇઝ નહીં કરે, આપણે ફોલો નહીં કરીએ, તો આપણે પણ આવી રીતે છીપકલી બનીને એક કુવામાં બેઠા રહેશું. આપણે એકચ્યુઅલી અલગ અલગ ટાઈપની અત્યારના છીપકલી છે, એક કુવામાં છે. આ જગત જે છે એ એક કુવો જ છે. આપણે લાગે છે કે અહીંયા લાઈફ છે, આપણે જલસા કરવા આવ્યા છે, એટલું સરસ છે, એટલું એન્જોય કરવાનું છે, શું અહીંયા દુઃખ છે? પણ એકચ્યુઅલી ભગવાન પોતે આગળના ચેપ્ટરમાં કહેશે કે આ દુઃખાલયમ અશાશ્વતમ છે, કે અહીંયા દુઃખ, આ દુઃખનો જગ છે, આમાં બીજું કઈ સુખ, જે સુખ હશે એ ચપલ સુખ છે, એ ખાલી ટેમ્પરરી સુખ છે. તો આપણે પણ અહીંયાથી કેવી રીતે નીકળવાનું છે, જ્યારે આપણે આ બધી કથાઓ સાંભળે છે, ભાગવતની કથાઓ સાંભળે છે, તો આપણને નોલેજ મળે છે કે આપણે પણ કેવી રીતે લાઈફ જીવવાની છે. તો આ ફળદાયી કાર્યનું ફળ એટલે આનું પરિણામ શું છે કે છેલ્લે આપણે એક નાની ભૂલ થશે ને બધું નષ્ટ થઈ જશે. યજ્ઞ પણ કરે છે તો એમાં પણ એક મંત્ર ઉલટો બોલાઈ જશે ભૂલથી, તો બધું નષ્ટ થાય છે. તો આ બધા કાર્યમાં બહુ ધ્યાન રાખવી જોઈએ કે બહુ પરફેક્ટલી કરવું જોઈએ, પણ આપણને ખબર જ નથી કે શાસ્ત્રમાં આટલું બધું લખ્યું છે ને આપણે ફોલો નથી કરી શકવાના. એટલે અહીંયા ભગવાન કહે છે કે ભગવાન માટે આપણે કાર્ય કરે છે તો આપણને પાપ લાગતા નથી. તો પછી યમરાજ આખું જોઈ છે એમની લિસ્ટ કે તમે કયા તમે તો બધા પુણ્ય કાર્ય કર્યા છે, આટલું બધું દાન આપ્યું છે, આટલું બધું યજ્ઞ કર્યું છે, તપ કર્યું છે, તો તમે કેમ અહીંયા છો? પછી એમણે જોયું કે બધું ગ્રીન છે, એમાં એક રેડ ડોટ આવી ગયું છે કે તમે બ્રાહ્મણની આ ભૂલ કરી છે કે તમે ગાય એક જે આપી હતી દાન એ બીજાને વહી ગઈ છે. તો હવે બોલો તમને શું કરવું છે? તમને સ્વર્ગ જોઈએ છે, પેલા સ્વર્ગ ભોગવવું છે કે પેલા નર્ક ભોગવવું છે? તો નૃગ મહારાજ શું જવાબ આપે છે? તમને શું લાગે છે, શું જવાબ આપશે? કે પેલા સ્વર્ગ ભોગવી લે પછી ગિરોડી બની જાય, કે પેલા ગિરોડી બને ને પછી સ્વર્ગ ભોગવે? તમને શું લાગે છે આમાંથી? આ બે ચોઈસ આપી છે યમરાજે. તો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ માતાજી. અંજલિ માતા. મને એવું લાગે છે કે પહેલા ગિલોડી બને છે, ગિલોડી બને પછી સ્વર્ગમાં જાય છે. ઓકે, કેમ? એની વધારે વાત મને ખબર નહીં, પણ ઓકે ઓકે, હરી બોલ. થેન્ક યુ માતાજી. યસ. તો અહીંયા શ્રીલ પ્રભુપાદ કહે છે કે હા, કારણ કે એ કહે છે કે પેલા ચલો નર્ક ભોગવી લઉં છું, કારણ કે અગર હું પેલા સ્વર્ગ લઈ લઈશ, બધું એન્જોય કરીશ, પણ મારું ટેન્શનમાં જ રહેશે કે હવે મારે ગિરોડી બનવું પડશે. તો એ હંમેશા એના મગજમાં ટેન્શન રહેશે, ભલે એ સ્વર્ગમાં રહેશે પણ એને ટેન્શન રહેશે કે મારે નર્ક ભોગવવાનું છે. તો એટલે યમરાજને કહે છે કે હા, પેલા હું ગિરોડી બની જાઉં પછી સ્વર્ગ એન્જોય કરીશ. પછી શું એન્જોય રહેશે, પછી મારે કાંઈ દુઃખ ભોગવવા નહીં પડે. તો એટલે યમરાજ કહે છે તથાસ્તુ, અને એ અહીંયા આવી જાય છે. તો એમાં જ આપણે કેટલા પાપ કર્મ કરે છે રોજ. આપણે કોઈ કીડીને મારી નાખતા હશું કે મચ્છર કે માખી કે કાંઈક પણ, આ નાની વસ્તુ કહું છું, પણ એટલું આપણું ડેઈલીમાં આટલું પાપ કર્મ થાય છે. તો એટલે આપણે કલયુગનું યજ્ઞ કહે છે કે આપણે ખાલી નામ જાપ કરે છે તો એ આપણા બધા જે અનર્થા છે, પાપ કાર્ય છે, એ બધા ડિલીટ થતા જશે, એ બધા કટ થતા જશે. ને આપણે ભગવાનની સેવામાં બધા કાર્ય કરશો તો આપણને કોઈ પાપ કર્મ લાગશે નહીં. તો આ એકચ્યુઅલી મોરલ સ્ટોરી હતી. પણ ભગવાન જયારે અડે છે, જયારે ભગવાન કોઈને અડે છે તો એ સ્પિરિચ્યુઅલ થઈ જાય છે, એ સીધો આધ્યાત્મિક જગતમાં જાય છે. એ પછી સ્વર્ગ વર્ગ કઈ નહીં, એ પછી ભગવાનના ધામે પહોંચે, કારણ કે ભગવાન એમને અડી રહ્યા છે, એટલે એને મોક્ષ જ પ્રાપ્ત થશે પછી. તો એમને સ્વર્ગ સીધું એમને તો મોક્ષ જ મળી ગયું.
નર પછી હરે કૃષ્ણ યસ પ્રપૈચિકતયા બુદ્ધ્યા હરિસંબંધી વસ્તુનો મુમુક્નુભીયુપરિત્યાગો વૈરાગ્ય ફલુ કથ્યતે. હવે અહીંયા ફલ્ગુ વૈરાગ્ય અને યુક્ત વૈરાગ્ય આપો જોઈએ. યસ નીલમ માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જ્યારે મુક્તિ મેળવવા માટે આતુર વ્યક્તિઓ પરમ પુરુષ ભગવાનને લગતી વસ્તુઓનો ત્યાગ કરે છે, તેમને ભૌતિક માની લે છે, ત્યારે તેમને ત્યાગ અપૂર્ણ કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા કહે છે કે જેને મુક્તિ જોઈ છે, જેને મોક્ષ જોઈ છે, પણ એ એવી રીતે વિચારે છે કે હવે બધું હું જે કરીશ, જે મેં કીધું અગ્નિ પેટાવાનું પણ કામ એ એક કાર્ય હોય છે, એ પણ ભૌતિક કહેવાય છે. તો એ બધું હું મૂકીને બસ એક સંન્યાસ લઈ લઉં ને હું હિમાલયની ચોટી ઉપર બેસીને હું ધ્યાન કરું, તો એ ફલ્ગુ કહેવાય છે. કે તમે બધું એમ સમજીને ત્યાગ કરો છો કે આમાં મને કંઈક કર્મ લાગશે ને આમાં મને કંઈક બંધન આવશે ને, એમ કરીને જે વયા જાય છે અને બસ આમ બેસી જાય છે વિધાઉટ જ્ઞાન. એ લોકો ખાલી આવી રીતે બેઠા હોય છે કે હવે કઈ કાર્ય નથી કરવું, બસ અમે સંન્યાસ લઈ લીધું છે, હવે હું કઈ અડીશ નહીં, હું કઈ કાર્ય નહીં કરી. તો એ બધું ફલ્ગુ કહેવાય છે. જેમ આપણે ફર્સ્ટ કે સેકન્ડ ચેપ્ટરમાં જોયું હતું, એક સાધુ બાબા હતા જેમના હાથમાં કુંડલ હતું, પછી હાથમાં ભલે સિગરેટ હતી, ફોન હતો, તો એ ફલ્ગુ વૈરાગ્ય છે, એ પાખંડી છે, એ ઓલું છે. તો ભગવાન અહીંયા શું કહે છે કે આપણે ભૌતિક ચીજોનો ક્યારે ત્યાગ કરવાનો? જ્યારે આપણે ભૌતિક ચીજો ભગવાન માટે આપણે ત્યાગ કરી રહ્યા છે અને ભગવાન માટે આપણે ભૌતિક ચીજો યુઝ કરી રહ્યા છે, ભગવાનને સેન્ટરમાં રાખી છે, તો એને યુક્ત વૈરાગ્ય કહેવાય છે. જેમ પ્રભુપાદે સંન્યાસ લીધો, તો સંન્યાસી એ સમંદર પાર ના કરી શકે, પણ એ ગયા શેના માટે ગયા? એ ભગવાનના કાર્ય માટે ગયા. લોકો તો એમાં કહેતા હતા કે સંન્યાસી છે, સંન્યાસી કેવી રીતે જઈ શકે સાત સમંદર પાર? પણ એ જાય છે કેમ? કારણ કે ભગવાનના કાર્ય માટે, ભગવાનનું નામ ફેલાવવા માટે જાય છે. તો એને યુક્ત વૈરાગ્ય કહે છે. એ પ્લેનમાં પણ જાય છે, એમને તો વિહારે ના કરવું જોઈએ કોઈ પણ ગાડીમાં કે સંન્યાસી હોય તો, પણ પ્રભુપાદ કરે છે કે એમ ભગવાન માટે કરી રહ્યા છે, પોતા માટે નથી કરી રહ્યા કે ચાલો વેકેશન બનાવો છો, સંન્યાસ કરી નાખ્યું છે. એ વેકેશન માટે કે વર્લ્ડ ટૂર માટે નથી જતા, એ ભગવાનનું પ્રચાર કરવા માટે જાય છે. તો એને યુક્ત વૈરાગ્ય કહે છે. જેમ એક એક્ઝામ્પલ પેલા આપ્યો હતો કે આપણે લેપટોપ છે, ફોન છે, એ બધું યુઝ કરે છે, પણ ભગવાન માટે આપણે યુઝ કરે છે કે તમે ભગવદ્ ગીતા સાંભળી શકો, લેક્ચર સાંભળી શકો, કથા સાંભળી શકો, અને આવી રીતે આપણે તમે સેવા આપી શકો. જેમ સુરક્ષા માતાજી, આરતી માતાજી છે, એડમિનની સેવા આપી રહ્યા છે, તો એ એમનો મોબાઈલ ને લેપટોપનો એ યુઝ કરી રહ્યા છે, તો એ ભગવાનના કાર્ય માટે આપણે યુઝ કરી રહ્યા છે, તો એને યુક્ત વૈરાગ્ય કહેવાય છે. પણ જેમ આપણે એવા સંન્યાસી હોય છે કે એ લોકો અગ્નિ પણ ના પેટાવે, પણ અગ્નિની પેટાવો પણ તમારે પોતાની પાસે ભિક્ષા જઈને માંગવી જ પડશે ખાવા માટે. તો એકચ્યુઅલી તો એ પાકેલું જ છે ને અગ્નિમાં. તો અગ્નિ કોણે આપી છે? એ ભગવાનની છે. આપણે આવ્યા છે શું કઈ લઈને આવ્યા છે? આપણે શરીર જયારે આપણે જન્મ્યા હતા આપણે કાંઈ જ નથી લઈને આવ્યા. તો આપણે જાશું તો આપણે કાંઈ નથી લઈ જવાનું, તો આપણે ત્યાગ શું કરવાનો છે? બધું તો ભગવાનનું જ છે, એનર્જી બધી ભગવાનની છે. પાણી પણ આપણે પીવાના જ છે, પાણી વગર કોઈ સંન્યાસી રહેવાનું નથી, તો પાણી પણ ભગવાને જ આપ્યું છે. તો શું શેનું ત્યાગ કરશો? તો એ બધું ફલ્ગુ ત્યાગ કહેવાય છે. પણ જયારે ભગવાન માટે આપણે બધું યુઝ કરે છે વસ્તુઓ, ભગવાનને સેન્ટરમાં રાખીને, તો એને યુક્ત વૈરાગ્ય કહેવાય છે. તો ફલ્ગુ વૈરાગ્ય એ અહીંયા ભગવાન પોતે કહે છે કે એ ઇનકમ્પ્લીટ છે, એ અપૂર્ણ છે. હવે અહીંયા કર્મયોગ કે કર્મ સંન્યાસ, યસ, અનુવાદ લઈ લેજો ફટાફટ. ટાઈમ ઇઝ રનિંગ. યસ, દર્શના હરે માતાજી. કૃષ્ણ માતા. ઓકે, અંજલિ માતાજી. હરે કૃષ્ણ. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ બંધોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે અહીંયા ભગવાન શું કહે છે કે જે કર્મફળનું તિરસ્કાર નથી કરતો, નથી એની ઈચ્છા રાખતો, એટલે એ ન્યુટ્રલ હોય છે. નથી એને કર્મફળ અગર મળશે તો એ ઓકે છે, નહીં મળે તો પણ એ ઓકે છે. એને કઈ ઓલું નથી, ડુઆલિટી નથી. એને સુખ મળશે તો એ ઓકે છે, એને દુઃખ મળશે તો પણ એને ચાલશે. એને કઈ ઈ અફેક્ટ નહીં થાય. સુખ દુઃખ છે, માન અપમાન છે, ઈર્ષા દ્વેષ, એવું બધું છે, તો એમને એનાથી કઈ ઇફેક્ટ નહીં થાય. તો એ કોણ છે? એ એકચ્યુઅલી મુક્ત આત્મા કહેવાય છે, કારણ કે એમને આ બધી ચીજોની કઈ ઇફેક્ટ નથી. એમને ખબર છે કે એમને ભગવાન માટે કાર્ય કરવાનું છે, એને ભગવાનની જ પ્રાપ્તિ માટે એમને કાર્ય કરવાના છે. તો પછી આ બધું ઈચ્છાઓ રાખીને, દ્વેષ રાખીને કે કાંઈ
ફળની ઈચ્છા રાખીને એમને એનો કઈ મતલબ નથી. એ બધા આ બધી ભૌતિક ચીજોથી મુક્ત છે, ભૌતિક બંધનોથી ઈ મુક્ત હોય છે. તો અહીંયા કહે છે કે ફલનો ત્યાગ કરો. તમે કર્મ ત્યાગ નહીં, કર્મના ફલનો ત્યાગ કરો. પણ કર્મ તો તમારે કરવું જ પડશે, પણ ભગવાનના ધ્યાનમાં રાખીને. તો હવે અહીંયા કહે છે સંન્યાસસ્તુ મહાભાગો દુઃખમ આપતુમ યોગતઃ યોગયુક્તો નિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો હવે અહીંયા આપણે કે હવે આપણે ગ્રહસ્થમાં છે તો આપણે શું સેક્રિફાઈસ, કે તો તમે અત્યારના સમયનો સેક્રિફાઈસ કરી રહ્યા છો, તમે સમયનો ત્યાગ કરી રહ્યા છો. શેના માટે? ભગવાનની ભક્તિ માટે, ભગવાનનું આ કથા સાંભળવા માટે, ભગવદ ગીતા સાંભળવા માટે. તો એ તમે સમયનો ત્યાગ. ગ્રહસ્થમાં પણ આપણે જે ગ્રહસ્થ જીવનમાં હોય, લગ્ન કરે છે, લગ્ન પણ એક યજ્ઞ છે. પણ લગ્ન કેના માટે કરો છે? કે ઘરમાં એક મંદિર બનાવી શકે, આપણે ભગવાનનું ભોગ બનાવી શકે, ભગવાનનું એ પૂજા કરી શકે, કૃષ્ણ ભાવનામૃતનો એક સંતાન આવી શકે. એના માટે આપણે ઈ પણ ત્યાગ કહેવાય છે કે ભગવાન માટે આપણે જે કાર્ય કરે છે. લસણ છે, કાંદા લસણ છે, ચા કોફી છે, એનું આપણે ત્યાગ કરે. આ બધી પિક્ચરો છે, બોલિવૂડ પિક્ચર છે, નેટફ્લિક્સ છે, એ બધું ત્યાગ કરીને જયારે આપણે, તમને બુક્સ વાંચવાનો શોખ હોય તો તમે ભગવદ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, કૃષ્ણની બુકો વાંચો, કૃષ્ણના જ્ઞાનની બુકો વાંચો, શીલા પ્રભુપાદની આટલી બધી બુકો લખી છે એ વાંચો. તો તમારું, અગર તમને રીડિંગનો ઇન્ટરેસ્ટ હોય તો તમે એવી રીતે આવી રીતે સેક્રિફાઈસ કરી રહ્યા છો અને ભગવાન માટે કરી રહ્યા છો. તમે પછી અગર તમને ગીતો સાંભળવાનો શોખ હોય તો તમે કીર્તન સાંભળી શકો છો, કીર્તન કરી શકો છો. અગર ગીત ગાવાનો શોખ હોય તો મારા એક જે કમેન્ટોર છે, તો એને બોલિવૂડ, એને સિંગિંગનો બહુ શોખ છે ને, એમને બોલિવૂડ સિંગિંગ પેલા બહુ શોખ હતો, પણ પછી ઇસ્કોનમાં જે આવ્યા તો એ હવે બધું બોલિવૂડનો ટ્યુન હોય પણ કરે છે શું? એ કીર્તન જ કરે, એટલે ભગવાનના જ ગીતો ગાય અને ભગવાનનું કીર્તન કરે. ભલે ટ્યુન એ રાખે પણ ભગવાન માટે ગાય છે. તો એ એક ઓલું થઈ જાય છે, કર્મયુગ થઈ જાય છે. ભગવાન માટે થાય છે, અકર્મ થાય છે. તો એવી રીતે જે ખાલી આપણે પોતાના માટે, જે ઇન્દ્રિયો માટે આપણે અગર મૂવીઝ, હવે તમે એક પિક્ચર જોવા જશો તો તમે કંટાળી જશો, 3 કલાક માટે તમને મજા આવશે, પછી શું થશે? પછી પાછું એ જ નહીં. જે લોકો મંડે ટુ સેટરડે કે મંડે ટુ ફ્રાઈડે કામ કરે છે, એના માટે પછી કે હા બસ વીકેન્ડ માટે, વીકેન્ડ આવે એટલે પછી હું આરામ કરીશ, વીકેન્ડ માટે કામ કરે છે. એમને એક વીકેન્ડ હોય છે, વેકેશનમાં જાય છે, 5-6 દિવસ એન્જોય કરે છે, પછી શું છે? પછી બેક ટુ ઓલું રૂટીન, પાછું આનંદ. આપણે હંમેશા આનંદની ખોજમાં હોય છે. પણ જ્યારે ભગવાન માટે આપણે કાર્ય કરે છે, ભગવાન માટે કરે છે, તો એ હંમેશા આનંદિત જ હોય છે. જે અહીંયા તમને ફોટો દેખાશે કે આ ડિવોટીઝ છે બધા ઇસ્કોનના, એકદમ શહેરીઓમાં જઈને તમે જોયા હશે, વિડીયોઝ જોયા હશે યુટ્યુબમાં, ફેસબુકમાં કે કેમાં, કે એ લોકો એકદમ સંકીર્તન કરે છે, બધા ફોરેનર્સ છે, અને એકદમ હસતે ગાતે એ લોકો ગલીઓ ગલીઓમાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ને હંમેશા હસતા મુખે હોય છે, એકદમ ફ્રી હોય છે, એકદમ મુક્ત હોય છે. તો એ કેમ? કારણ કે એ લોકો હંમેશા આનંદિત હોય છે, કારણ કે એ લોકો ભગવાન માટે બધું ત્યાગ કરે છે. 7મો શ્લોક. યસ, હરે કૃષ્ણ. યા અંજલિ માતાજી, તમારો હેન્ડ રાઈઝ છે, અનુવાદ લઈ લેજો please. હરે કૃષ્ણ. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી મુક્ત થતો. હરે કૃષ્ણ. તો હવે જે ભક્તિ, હવે અહીંયા તમને એક ફોટો દેખાય છે, એક તો એક સેવા કરી રહ્યા છે, ભક્ત છે, પ્રભુજી છે, એ સેવા કરી રહ્યા છે, એ બધાને પ્રસાદ આપી રહ્યા છે. તો આવા લોકો એકદમ મુક્ત હોય છે. એ લોકોને કાંઈ કે જો હું આવું કામ કરી રહ્યો છું, કે મને આવું કામ આપ્યું છે, એ લોકોને કાંઈ, બસ ભગવાનની સેવામાં છે. કોઈ પણ કામ આપો તમે ભગવાનનું, એ લોકો એકદમ દિલથી કરશે ને એકદમ પ્રેમથી કરશે, કારણ કે ભગવાનનું કાર્ય છે. અને એવા લોકોને બીજા બધા પ્રિય હોય છે, અને એમને પણ બીજા બધા લોકો પ્રિય હોય છે, કારણ કે એ બધામાં પરમાત્માને જોઈ છે. એ બધાના ફ્રેન્ડ જ બને છે, કારણ કે ડિવોટી છે. એમને ખબર છે કે બધા ભગવાનના જ અંશ છે. યસ. તો એવા લોકો કોઈ દિવસ બંધાતા નથી કોઈ પણ કામમાં, કારણ કે એ ભગવાનના જ કાર્ય કરે છે ને હંમેશા એ મુક્ત હોય છે.
કોઈ પણ આવી રીતે મૂંઝવણમાં ન થતા કે એવું મને કેમ માન નથી આવે, મને કેમ આ કાર્ય નથી આપ્યું, મને તો ભગવાનની પૂજા કરવી છે, મને તો ભગવાનના વસ્તુ બનાવવા છે, મને કેમ આવું કાર્ય. સૌથી પહેલા કામ જે ઇસ્કોનમાં આવે છે, જેમને ઇસ્કોનમાં શરણ લેવું હોય કે ડિવોટી જે ઇનિશિએશન લે છે અને ટેમ્પલમાં એમને પેલું કામ શું આપે છે માણસોને છે મોસ્ટલી કામ પેલો છે કે એ લોકોએ વોશરૂમ સાફ કરવાનો છે, ટોયલેટ ક્લિનિંગ. જો એમાંથી ખબર પડી જાય કે અગર એમને નથી ગમતું એ કાર્ય તો પછી ભક્ત બનવા લાયક નથી. કારણ કે કૃષ્ણ માટે, કૃષ્ણનું મંદિરમાં આગળ તમારે જે પણ કાર્ય મળે છે, સફાઈનું કાર્ય મળે તો એ ભગવાનની ભક્તિ માટે છે, ભગવાનના ભક્તો માટે છે. તો એમાં આગળ તમને નાનું મોટું લાગશે ને ઈગો હર્ટ થશે તો તમે ભક્તિ આગળ કેવી રીતે કરી શકો. તો ત્યાંથી તમારો અહંકાર તૂટવાનું શરૂ થશે જ્યારે ભક્તિ ચાલુ કરો છો તો. તો એટલે એ લોકો કોઈ પણ કામમાં મૂંઝવણતા નથી. પછી અહીંયા છે 10મો શ્લોક. બ્રાહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતેન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. યસ, હરે કૃષ્ણ. યસ, પૂજા ભટ્ટ માતાજી, હરે કૃષ્ણ. યસ, હેન્ડ રેઝર રાખજો. યસ, હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ પૂજા માતાજી. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો હવે જેમ આપણે ભગવાન માટે જે પણ કાર્ય કરે છે તો આપણને કોઈ પાપ લાગતા નથી. તો કેમ પાપ નથી લાગતા? તો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે. જેમ કમળનો ફૂલ ને એનો પાત્ર તમે જોયો છે, એનો કમળનો પત્તો જોયો છે, તો એમાં પાણી નાખે છે તો એ ભીંજાતો નથી પત્રો. તો એવી રીતે આપણે અગર કૃષ્ણ માટે કામ કરે છે તો આપણે પણ પાપ કર્મ આપણને અડી શકે નહીં. જેમ કમલના પત્તો અને એના પાણી કેવું ડિટેચ રહે છે એવી રીતે પણ પાપ આપણાથી દૂર રહે છે અગર આપણે ભગવાન માટે કાર્ય કરે છે તો. એટલે જેમ અર્જુન પૂછે છે ને કે મને પાપ લાગશે અગર હું યુદ્ધ કરીશ તો, આ લોકોને મારીશ તો મને પાપ લાગશે, તો ભગવાન અહીંયા એ કહે છે કે તું મારા માટે કાર્ય કરે છે તો તને આ કોઈ પાપ લાગશે નહીં. એટલે તું કર્મ કર, ઉભો થા અને તું યુદ્ધ કર. યસ, તો હાઉ કેન વન પરફોર્મ ડ્યુટી while living in this world? તો આપણે જોયું તો આપણી ઇન્દ્રિયો કેવી રીતે આપણે યુઝ કરી શકીએ છીએ. કાયેન મનસા બુદ્ધ્યા કેવલૈરિન્દ્રિયૈરપી યોગિન કર્મ કુર્વન્તિ સંગમ ત્યક્ત્વા આત્મશુદ્ધયે. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આપણું મનથી આપણે શું કરીએ? મનથી આપણે માળા કરીએ તો આપણું મન શુદ્ધ થાય છે. પછી આપણી ઇન્દ્રિયો છે, આંખોથી શું કરી શકીએ છીએ? આપણે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. પછી આપણે હાથ આપણે કેવી રીતે યુઝ કરી શકીએ છીએ? આપણે સરસ મજાનો ભોગ બનાવી શકીએ છીએ, વસ્ત્ર બનાવી શકીએ છીએ, ફૂલની માળા બનાવી શકીએ છીએ. ભગવાનની આપણે પૂજા કરે છે, અર્ચના કરે છે તો એમાં આપણા હાથ યુઝ થાય છે. પછી જીભ શેના માટે યુઝ થાય છે? તો મંત્ર બોલવા માટે યુઝ થાય છે, કથા બોલવા માટે યુઝ થાય છે, કીર્તન કરવા માટે યુઝ થાય છે. તો આપણા ત્યાં આપણી જીભ યુઝ થાય છે. પ્રસાદ ખાવા માટે આપણી જીભ યુઝ થાય છે. નાક શેના માટે યુઝ કરવું જોઈએ? તો નાક આપણે જ્યારે આપણે તુલસી અને ફૂલ ને બધું આપણે જે ભગવાનને ધરાવીએ છીએ એ પછી આપણે ધરાવીને પછી આપણે જ્યારે ઉપાડીએ છીએ તો આપણે સૂંઘી શકીએ છીએ અને યુઝ કરી શકીએ છીએ. પછી આપણા પગ શેના માટે આપણે યુઝ કરી શકીએ છીએ? આપણે ધામ જઈ શકીએ છીએ, મંદિર જઈ શકીએ છીએ. તમને ફરવાનો શોખ છે તો તમે બધા ધામ તમે જઈ શકો છો. અને બધી કન્ટ્રીઝમાં તમને એક ઇસ્કોન સેન્ટર તમને મળશે ને મળશે જ ક્યાંય પણ. તો એવી રીતે આપણે અલગ અલગ જે આ બધી ઇન્દ્રિયો છે, કાન છે તો કાન આપણે કીર્તન સાંભળવા માટે, કથા જેમ હમણાં તમે કથા સાંભળી રહ્યા છો તો એવી રીતે આપણે યુઝ કરી શકીએ છીએ. તો બધી ઇન્દ્રિયો પણ આપણી કંટ્રોલમાં આવી છે, આપણું મન શુદ્ધ થશે અને બોડી આવી રીતે આપણી યુટિલાઇઝ થશે. તો એવી રીતે આપણી બુદ્ધિ યોગમાં આવશું. આપણી બુદ્ધિથી આપણે ભગવદ ગીતા આપણે વાંચવાનું શરૂ કરશું તો આપણને પણ જેટલા પ્રશ્ન હશે લાઈફના એ તમને ઓટોમેટિક તમે જ્યારે ભગવદ ગીતા અને ભાગવતમ વાંચવાનું કે સાંભળવાનું શરૂ કરો છો તો તમને જેટલાય ક્વેશ્ચન હશે ને તમને ઓટોમેટિકલી એના આન્સર્સ મળશે. નહીં તમારું અનુભવ થશે જ તમને કે હવે મને આ પ્રશ્ન છે, પણ તમારી સામે એવો એક લેક્ચર આવી જશે કે એવી કથા આવી જશે કે યુટ્યુબ વિડીયો આવી જશે કથાનો કે એમાં આન્સર તમને ઓટોમેટિકલી
ઓટોમેટિકલી મળી જ જાય છે. તો અહીંયા જો ચિત્ર છે, જેમ બધા ભક્તો છે, અહીંયા અર્ચના હાથેથી અર્ચના કરી રહ્યા છે, અહીંયા દર્શન કરી રહ્યા છે, જોઈ રહ્યા છે, અહીંયા કીર્તન કરી રહ્યા છે અને સાંભળી પણ રહ્યા છે, મનથી માળા કરી રહ્યા છે અને મન શુદ્ધ થાય છે. તો આપણે આવી રીતે આપણે જો રહીએ છીએ તો આપણે ઓલરેડી પ્યુરિફાય થઈને આપણે મુક્ત થશું આગળ જઈને. તો અહીંયા પ્રભુપાદનો ફોટો છે. તો પ્રભુપાદ જયારે પહેલી વાર ગયા હતા યુએસ, તો એમના તો કોઈને ઓળખતા નહોતા, તો એ એકવાર સન્ડે ના જઈને બોસ્ટનમાં એક ટોમ્કિન સ્ક્વેર પાર્ક કરીને છે જગા, તો ત્યાં જઈને બેસી જાય છે કરતા લઈને અને હરે કૃષ્ણ મહામંત્રનું જાપ કરવાનું શરૂ કરે છે, કીર્તન કરવાનું શરૂ કરે છે. અને ધીરે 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 બધા યંગસ્ટર્સ, કારણ કે ત્યારે એવું યુએસમાં હતું કે કોઈને જોબ્સ બધા અનએમ્પ્લોયડ હતા, હિપ્પીઝ બની ગયા હતા, કોઈને દિશા જ નહોતી ખબર કે લાઈફમાં શું શું ગોલ છે, એવા લોકો બધા. અને સન્ડે હોય એટલે બધા ફેમિલીઝ પણ હોય, તો ધીરે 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 કરીને આખો પાર્ક ભરાઈ ગયો હતો, બધો આખો ક્રાઉડ આવી ગયો હતો અને બધા, કોઈને ખબર જ નથી હરે કૃષ્ણ શું છે, કૃષ્ણ કોણ છે, કાંઈ નથી. તો એ લોકો કીર્તનમાં લાગી ગયા હતા કે હરે કૃષ્ણ મહામંત્રનું એકદમ કીર્તન જ સંકીર્તન જ થઈ ગયું હતું. તો એટલું પાવરફુલ હતું. અને કેમ આટલું પાવરફુલ થયું? કારણ કે શ્રીલા પ્રભુપાદ પોતે એકલા પ્યોર ડિવોટી હતા, પોતે એટલું મનથી એકદમ ભગવાનની ભક્તિ કરતા હતા, એટલે એ પ્યોર ડિવોટી હતા. અને પ્લસ એ બીજાને પણ એટ્રેક્ટ કરી શકે, પ્યોર ડિવોટી જ બીજા ભક્તને એટ્રેક્ટ કરી શકે. તો એટલે અહીંયા એકદમ એમનું સક્સેસફુલ ગયું. ત્યાર પછી ઘણા લોકો એમના મૂવમેન્ટમાં જોઈન થવા માંડ્યા. બોલિવૂડમાં તો એમ દેખાડશે કે બોલો સુબહ શામ હરે કૃષ્ણ દમ મારો દમ, એવો ગીત નીકળ્યો હતો. એમ નીકળ્યો હતો. કેમ નીકળ્યો હતો? એમને લાગ્યું કે બધા હિપ્પી લોકો જે છે દમ મારે છે ને હરે કૃષ્ણ મહામંત્ર ગાય છે, પણ એકચ્યુઅલી પ્રભુપાદે શું કર્યું, એવા હિપ્પી લોકોને કન્વર્ટ કરીને વૈષ્ણવમાં બનાવ્યા છે. જે દમ મારતા હતા, હરે કૃષ્ણ બોલ્યા ને પછી એ લોકો મુક્ત થયા છે, એકદમ વૈષ્ણવમાં બની ગયા છે, એ બધી વ્યસનોથી મુક્ત થયા છે. પણ એ બોલિવૂડ ક્યારેય નહીં દેખાડે. એ લોકો આખું આ મૂવમેન્ટનું રોંગ ઇમ્પ્રેશન આપ્યું છે કે આ બધું ફાલતુ મૂવમેન્ટ છે. પછી અહીંયા છે યુક્ત કર્મ ફલમ ત્યક્ત્વા શાંતિમ આપનોતિ નૈષ્ટિકીમ અયુક્ત કામ કાર્યેણ ફલે સક્તો નિબધ્યતે. યસ દર્શના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો ગઈકાલે આપણે ચેપ્ટરમાં જોયું હતું કે કેવા કેવા આપણે જયારે કર્મ કરે છે અને કેવી રીતે આપણે બંધાય છે બીજી બોડીમાં, કેવી રીતે જેવા આપણા કર્મ હશે આ જન્મમાં એવી આપણે નેક્સ્ટ બોડી મળશે, જેવી આપણી ચેતના હશે મરવા વખતે, જે આપણો વિચાર હશે, જે આપણી ઈચ્છા હશે મરવા વખતે આપણે નેક્સ્ટ એવી જ બોડી મળવાની છે. તો એટલે આપણે હમણાંથી અગર પ્રેક્ટિસ કરે હરે કૃષ્ણ 24 કલાક અગર ખાલી કૃષ્ણ જ મનમાં હોય તો મરતા વખતે પણ આપણને કૃષ્ણ ભગવાન યાદ આવવાના છે, તો આપણે મુક્ત થશું. તો અહીંયા ભગવાન કહે છે કે જે સ્થિર થયેલા હોય મનુષ્ય, જે સ્થિતધીર મુનિ કહે છે, જે સ્થિતધીર મુનિ હોય છે, તો એમને એ કેવી રીતે પરમ શાંતિ પામે છે? કારણ કે એ ભક્તિમય સેવામાં લાગેલા હોય છે, હંમેશા ભગવાનનું ચિંતન કરે છે. અને જે પોતાના ઇન્દ્રિયોની તૃપ્તિના ઓલામાં લાગેલા હોય છે, તો એમનું શું થાય છે? એમને બીજી બોડી એવી મળી જાય છે. તો અહીંયા બે ફોટા છે. તો આ છે અદ્વૈત આચાર્ય, આપણે કહીએ છીએ ને અદ્વૈત આચાર્ય હરિહરા, જે શિવજી અને વિષ્ણુજીના મિક્સચર છે. એ અદ્વૈત આચાર્ય એ શ્રી ચૈતન્ય મહાપ્રભુના પેલા આવ્યા હતા અને એમને જોયું કે 500 વર્ષ પહેલા કે લોકો ભગવાનનું નામ જ નથી લઈ રહ્યા, બધા પોતે એકદમ પોતાના ઇન્દ્રિયો માટે જ બધું કામ કરી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે, નોનવેજ ખાય છે, દારૂ પીએ છે, વ્યસનો કરે છે, વાસના બધું ચાલુ છે. તો એકલા, અને એ પોતે કહેતા હતા કે ભાઈ ભગવાન આવો, મંદિર આવો, તમે દર્શન કરો, તમે પૂજા પાઠ, કોઈને ઇન્ટરેસ્ટ જ નહોતો. તો ત્યારે એ એકદમ દુઃખી થઈ જાય કે કોઈ ભગવાનનું નામ કેમ નથી લઈ રહ્યું ને. એટલે એમને શું કર્યું કે શાલિગ્રામ શિલા પણ એકચ્યુઅલી સાક્ષાત વિષ્ણુ ભગવાન જ છે. શાલિગ્રામ શિલાનું તમે સાંભળ્યું હશે, નેપાળમાં એક નદી છે, એમાં જ મળે છે, એમાં જ મળે છે. અને એ પ્યોર છે ને, એ એકચ્યુઅલી ભગવાન નો અવતાર છે. શાલિગ્રામ શિલા ઉપર ગંગા જલ ચડાવતા હતા અને તુલસીનું પાન રાખતા હતા, રોતા રોતા રાખતા કે ભગવાન તમે આવો, તમે આવો, અહીંયા બધા હવે પતિત થઈ ગયા છે, કોઈ ભગવાનનું નામ નથી લેતા, તમે પ્લીઝ આવો. એમ એકદમ રોજ એ પૂજા કરતા હતા, દિવસ રાત પૂજા કરતા હતા. ભગવાન ગંગા જલ ચડાવે, તુલસી ચડાવે શાલિગ્રામ શિલા ઉપર અને ભગવાનને યાદ કરતા હતા. 13 મહિના સુધી એમની તપસ્યા કરી અને પછી 13 મહિના પછી
ચૈતન્ય મહાપ્રભુએ નવદ્વીપ ધામમાં એ પ્રકટ થયા અને ત્યારે અદ્વૈતાચાર્ય બોલ્યા કે જે ઓલું આપણે શ્લોક સાંભળે છે, નમ બ્રહ્માણી દેવાય ગો બ્રહ્મણ હિતાય છે જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ, કે જે બ્રાહ્મણોનો હિતકારી છે, જે ગો એટલે ગો બ્રહ્મણ એટલે ગૌ માતાનો હિતકારી છે, ગાયોનો હિતકારી છે, જે બધાના હિતકારી છે, એ કૃષ્ણ છે, એ જ ગોવિંદા છે, તો એમને હું નમન કરું છું. તો એ કોણ છે? ચૈતન્ય મહાપ્રભુને અદ્વૈતાચાર્ય ઓળખી ગયા કે એ કૃષ્ણ જ છે. અને ચૈતન્ય મહાપ્રભુ પ્રકટ થયા નવદ્વીપ ધામમાં જે કોલકાતામાં છે. અને અહીંયા નીચે દેખાય છે કે જે આપણે પોતાની માટે આપણે કામ કરશું, કે જો આ દારૂ પીએ છે અને આ નોનવેજ ખાઈ રહ્યો છે તો એનું શું પ્રવૃત્તિ થવાની છે? એ રીતે ડુક્કર બની છે. ડુક્કર શું ખાય છે? એ પોતાનું ગંધ જ ખાય છે, મૂળ મૂત્ર જ ખાય છે. તો એવી આપણને યોની મળશે. જેવા આપણા કાર્ય હશે, જેવી ઈચ્છા હશે, જેવું આપણી ચેતના હશે, આપણું એવી જ લાઈફ નેક્સ્ટ મળવાની છે. ને આપણે બંધાવતા જશું. હવે 13મા શ્લોકમાં સર્વકર્માણિ મનસા સંન્યાસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કારયન. હરે કૃષ્ણ. યસ અંજલિ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવ દ્વારવાળા નગરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા હવે ભગવાન કહે છે કે જે પોતાનું ઇન્દ્રિયોને કંટ્રોલ, મન કંટ્રોલ કરી નાખે છે, બધું ક્રોધ મોહ લોભ બધું આપણું કંટ્રોલમાં આવી જાય છે, તો નવ દ્વાર, દેહના 9 દ્વાર કયા છે? તો 2 કાન, 2 આંખ, 1 નાક, 1 મું અને જનેન્દ્રિય ને ગુદા. આ જે 9 દ્વાર છે એ બધી પ્રકાશિત થાય છે. જેમ કે છે ને આપણે એકદમ ભગવાનના કાર્ય કરે તો એકદમ અંદરથી ડિવાઇન બને છે ને. ક્યારેક એવા તેજસ્વી ગુરુ હોય કે કેટલા તેજસ્વી લાગે છે. એ તેજસ્વી કેમ લાગે છે? કારણ કે એમના બધા જે દ્વાર છે એ બધા અલાઈન થઈ ગયા છે. જે ચક્ર આપણે કે 7 ચક્ર છે એ બધા અલાઈન થઈ જાય છે, એ બધા જાગૃત થાય છે. ચેતના જેટલી એમની કોન્શિયસનેસ જેવી એકદમ દિવ્ય થઈ જાય છે. તો ત્યાં અગર આપણે પણ આવી રીતે ભગવાનની ભક્તિમાં લાગેલા હોય, બધું આપણું કંટ્રોલમાં આવે છે, તો આપણા એ બધા નવા દ્વાર એકદમ ઇલ્યુમિનેટ થાય છે અને એકદમ આપણે અંદરથી આનંદ થાય છે. તો આ તો મેં કહી દીધું, સોરી. ક્વેશ્ચન ઓકે. 16મો જ્ઞાનેન તુ તજ્ઞાનમ યેષામ નાશિતમાત્મનઃ તેષામ આદિત્યવચ જ્ઞાનમ પ્રકાશયતિ તત્પરમ. યસ જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અન્મિત કરજો માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારના જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો જ્યારે આપણને આત્માનું જ્ઞાન, ભગવાનનું જ્ઞાન આપણને ખબર પડે છે, તો જ્ઞાન આપણું જે અંધકાર છે અવિદ્યાનું, એ કેવી રીતે જ્ઞાનથી ઉજાગર થાય છે. તો કે અહીંયા એક્ઝામ્પલ આપે છે કે જેમ સૂર્ય છે, સૂર્ય આવે છે તો બધું પ્રકાશિત થઈ જાય છે, અંધકાર દૂર થાય છે. તો એવી રીતે જ આપણું જે મનનું અંધકાર છે, અવિદ્યાનો અંધકાર છે, એ પણ જ્યારે આપણે જ્ઞાન મળે છે તો એનાથી આપણે પ્રકાશિત થાય છે, આપણી ચેતના પ્રકાશિત થાય છે. તદ્બુદ્ધયસ્તદાત્માનસ્તન્નિષ્ઠસ્તત્પરાયણાઃ ગચ્છન્ત્ય અપુનરાવૃત્તિમ જ્ઞાનનેતુભૂતકલ્મષાઃ. હરે કૃષ્ણ. યસ પૂજા ભટ્ટ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે, ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. તો હવે અહીંયા કહે છે કે જ્યારે મન, બુદ્ધિ અને બધું જ્યારે આપણે ભગવાનના આશ્રયમાં લઈએ છીએ, ભગવાનના શરણે જાય છે, એકદમ સબમિસિવલી આપણે બધું જ્ઞાન લઈએ છીએ ભાગવતમ ભગવદ ગીતાનું, તો ત્યારે એકદમ આપણે પ્યોર થાય છે. અનર્થ નિવૃત્તિ સ્ટેજ આવે છે કે બધું આપણું જે પાપ કર્મો હતા, બધા કેટલા જન્મોના પાપ કર્મો હશે, એ બધાથી આપણે મુક્ત થાય છે જ્યારે આપણે એકદમ જ્ઞાનમાં આવી જાય છે, મળે છે, અને આપણે એકદમ મોક્ષના રસ્તે આપણે નીકળી પડે છે. હવે આ એકદમ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. 5.18. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની શ્રી ચૈવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિના. યસ અંજલિ માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો અંજલિ માતાજી. હરે કૃષ્ણ.
વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન અને તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા અને ચાંદા સમાન દ્રષ્ટિથી જુએ છે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. તો આપણે ગઈકાલે એક સ્ટોરી જોઈ હતી ક્રાંતિદેવની. તેમાં શું હતું, એ બધાને સમાન દ્રષ્ટિથી જોઈ છે કે બધામાં એ પરમાત્મા જોઈએ છે. કેમ? કારણ કે એ ભગવાનના ભક્ત છે. તો અહીંયા પણ આ જે છે વિનમ્ર સાધુ એટલે જે ભગવાન, એમને જે નોલેજ છે આત્મા શું છે, કે આપણે શરીર નથી, આપણે આત્મા છે, ભગવાન માટે જ આપણે જીવન મળ્યું છે કે ભગવાનને આપણે ધ્યાન કરી શકે. તો એવા વિનમ્ર સાધુ બધામાં કોને જોઈ છે? એ બધામાં પરમાત્માને જોશે. જેમ અહીંયા ગાય છે, ગાયના અંદર હૃદયમાં તમને પરમાત્મા છે. બ્રાહ્મણ છે, બીજો પરમાત્મા છે. હાથીમાં પરમાત્મા છે, એના મારુતમાં પરમાત્મા છે. અને અહીંયા ચંડાલ, જેમ આપણે કીધું, ચંડાલ એટલે જે કૂતરાઓને ખાય, એનામાં પણ પરમાત્મા છે ને કૂતરામાં પણ પરમાત્મા છે. તો એ બધામાં પરમાત્મા જોઈએ છે. બધા મનુષ્ય, બધા જીવોને, બધા જીવ જંતુ જે પણ છે બધામાં પરમાત્મા જોઈએ છે, અને બધાને સમાન દૃષ્ટિથી જોઈ છે. કારણ કે બધામાં એમને ખબર છે કે વિષ્ણુ વસે છે. એ કોઈ ઊંચ નીચ કે નથી માનતા, બધાને સમાન માને છે કે બધાના અંદર પરમાત્મા વસે છે. તો એને કહેવાય છે એકદમ વિનમ્ર સાધુ મહાત્મા. યસ. તો હવે આ એક મસ્ત કથા છે. બાહ્ય સ્પર્શેશ્વ સક્તાત્મા વિંદત્યાત્મા નિયત સુખમ સ બ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમશ્નુતે. હરે કૃષ્ણ. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરજો. હરે કૃષ્ણ. આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે જે મુક્ત આત્મા હોય છે એને આ બધી ભૌતિક ચીજોથી કાંઈ એને આકર્ષણ નથી. હા, જે પણ આજુબાજુ થઈ રહ્યું છે એમને એનાથી કાંઈ મોહ નથી, એટ્રેક્શન નથી, અને એમને ઇન્દ્રિય તૃપ્તિથી પણ કાંઈ લેવા દેવાનું નથી. કારણ કે એમને ભગવાનની ભક્તિમાં જ એટલું આનંદ મળે છે કે એને બહારની ચીજોમાં આનંદ શોધતા નથી. આપણે અત્યારના બહારની ચીજોમાં આનંદ શોધીએ છીએ. કારણ કે આપણને ખબર આપણી આત્મા શું છે? આપણી આત્મા સચ્ચિદ આનંદ છે. તો સચ્ચિદ આનંદ એટલે શું? આપણી આત્મા સનાતન, સત્ય એટલે સનાતન છે, ચિત્ત એટલે એમાં ફૂલ ઓફ નોલેજ, જ્ઞાન છે, બધું જ્ઞાન છે આપણી આત્માને, અને આનંદિત હોય છે આપણી આત્મા. પણ અત્યારના આપણે માયામાં છે, આપણે મહામાયાના અંદર છે, એટલે આપણી આત્મા થી આપણું એ કનેક્શન જરાક તૂટી ગયું છે, આપણને ખબર નથી. એટલે આપણે આનંદ, એ આપણું નેચર જ છે, આત્માનું નેચર જ છે કે આનંદિત રહેવાનું. પણ અત્યારના આનંદ આપણે બારે શોધીએ છીએ, સેન્સીસ માટે શોધીએ છીએ, ઇન્દ્રિયો માટે શોધીએ છીએ. પણ એકચ્યુઅલી આત્મા આનંદ ક્યારે થશે? જ્યારે આપણે ભગવાન ની ભક્તિ કરશું તો આપણે એકચ્યુઅલી આનંદિત રહીશું, અંદરથી આપણે આનંદિત રહેવાના છે. તો મુક્ત આત્મા એવી રીતે જ છે. એ લોકોને અંદરથી જ આનંદ મળે છે ને એ લોકો આત્મ સાક્ષાત્કારી હોય છે, એટલું સેલ્ફ રિયલાઇઝ હોય છે. તો અહીંયા એક ફોટો છે. કોઈને ખબર છે કોનો ફોટો છે? શું કથા છે? યસ, હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરિદાસ ઠાકોરની કથા છે. યસ, એ તમને દરરોજની 192 માળા કરતા હોય છે, અને આજુબાજુના લોકો જોઈને તેને 92 માળા કરતા હોય જોઈને બધા વિચારે છે કે મારે આને ભક્તિમાં ભંગ પાડવો છે. એટલે એક બીજી સ્ત્રીને ખૂબ સરસ રીતે શૃંગાર કરી તૈયાર કરીને એની ભક્તિમાં ભંગ પાડવા માટે થઈને મોકલે છે. પછી આ સ્ત્રીનું નામ તો મને નથી આવડતું, પણ કે છે કે તમે આજે મારી સાથે ક્રીડા કરવા કે આવો. એટલે હરિદાસ ઠાકોર કહે છે કે હું પેલા ભગવાનનું નામ લઈ લઉં, ભક્તિ કરી લઉં, પછી હું કે આવીશ. એમ કરતા એને 2-3 દિવસ સુધી એવી રીતે બોલાવે છે. અને પછી સામો આ સ્ત્રીનું જ પરિવર્તન થઈ જાય છે. એને જોઈને આ પણ હરે કૃષ્ણ મહામંત્રના જાપ કરવા લાગે છે. હરી બોલ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરી બોલ. યસ, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. તો જે માતાજી કીધું કે આ હરિદાસ ઠાકોર છે, તો હરિદાસ ઠાકોર કોણ હતા? તો હરિદાસ ઠાકોર મુસ્લિમ ફેમિલીમાં જન્મ્યા હતા. મોમેડિયન હતા. પણ ચૈતન્ય મહાપ્રભુ ના જયારે એસોસિએશનમાં આવ્યા, એમના સાધુસનમાં આવ્યા, તો એમના અંદર એમને દીક્ષા લીધી. અને એ જે માતાજી કીધું કે એ 3 લાખ નામ જાપ કરતા હતા, રોજના 3 લાખ નામ. આપણે 16 માળા, આપણે તો 1 માળા કરીએ એમાં આપણને ખબર પડી જશે, પહેલા જે માળા કરશે કે કેવું લાગે છે. તો 16 માળા તો આપણને એકદમ લાગે 16 માળા થઈ ગઈ, બાબા બાબા.
હાશ થઈ ગઈ, એમ આપણને સ્ટાર્ટિંગમાં એવું લાગે કે હાશ મારી 16 માળા પતી ગઈ. તો એવા 3 લાખ ભગવાનના નામ લેતા હતા. અને શુદ્ધ નામ, શુદ્ધ ઉચ્ચાર, એટલે દરેક નામ જ્યારે દરેક મંત્ર બોલે છે તો એમને કૃષ્ણ ભગવાન જ હોય છે એમના મનમાં. એ ભગવાનના નામ એકદમ કોન્સન્ટ્રેશન થી 3 લાખ નામ લે છે દિવસના, એટલે એ 22 કલાક, સોરી, દિવસમાં 22 કલાક એ નામ જાપ કરે છે. ખાલી 2 કલાક જ એ પોતાના બીજા બધા કાર્યો છે, ખાવાનું પીવાનું સુવાનું જે પણ છે બીજા કાર્ય એ 2 કલાકમાં પતાવે છે, અને બાકી ટાઈમ એ ભગવાનનું નામ જાપ કરે છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ એમને નામ આપ્યું છે નામાચાર્ય શ્રીલા હરિદાસ ઠાકોર. એટલે નામાચાર્ય એક જ છે, એ શ્રીલા હરિદાસ ઠાકોર છે. તો એમનો જે માતાજી કીધું કે એમની તપસ્યા બધા ઈર્ષાળુ હતા, બધા ગામવાળાઓ. તો એક જણા સ્ત્રી કોણ છે, એ વૈશ્યા હોય છે, બહુ સુંદર વૈશ્યા હોય છે, એકદમ બ્યુટીફુલ હોય છે. તો કે આ વૈશ્યા જઈને એમની તપસ્યા ભંગ કરશે પછી આનું નામ ખરાબ થઈ જશે, ત્યારે મજા આવશે એમ કરીને આ સ્ત્રીને મોકલે છે. ને જે માતાજી કીધું કે એ જાય છે, કે છે કે તમે મારી સાથે ક્રીડા કરો. તો હરિદાસ ઠાકોર શું કહે છે, હા તમે વેઇટ કરો, હું મારું માળા પતાવી લઉં. તો માળા તો 22 કલાક સુધી માળા જ ચાલવાની છે. તો ઓલી કંટાળીને વહી જાય છે, બીજા દિવસે આવે છે કંટાળીને વહી જાય છે, ત્રીજા દિવસે આવે છે, પછી એ પોતે જ ટ્રાન્સફોર્મ થઈ જાય, એ પોતે જ ગાવા માંડે છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ પોતે જાપ કરવા માંડી જાય છે. તો આ પાવર છે હરિનામનું. જ્યારે આપણે શુદ્ધ ભક્તના કોન્ટેક્ટમાં આવે છે, શુદ્ધ ભક્તના એસોસિએશનમાં આવે છે, ગુરુના એસોસિએશનમાં આવે છે, અને આપણને આ હરિનામ મળે છે, તો આપણું પણ ટ્રાન્સફોર્મેશન થાય છે. તો એવી રીતે જ આ જે વૈશ્યા હતી એનું ટ્રાન્સફોર્મેશન થઈ ગયું, અને પછી એને રિયલાઇઝ થયું, અને એ પગે પડી હરિદાસ ઠાકોરના કે હું તો તમારું આ ભંગ કરવા આવી હતી, પણ મારું જે અહીંયા પરિવર્તન થઈ ગયું, મને માફ કરજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ કે મેં તમારા તપસ્યા ભંગ કરવાની ટ્રાય કરી. તો એ એકચ્યુઅલી કોણ હોય છે, એ સાક્ષાત માયાદેવી હોય છે. માયાદેવી એમના પ્યોર ભક્ત, ભગવાનના પ્યોર ભક્તને પણ ટેસ્ટ કરવા આવે છે કે જોઉં છું મારી માયા આમાં કામ કરે છે કે નહીં. કારણ કે ઘણા એવા મુનિઓ આપણે ઇતિહાસમાં જોયા છે કે જે તપસ્યા કરતા હોય છે, એક અપ્સરા આવે છે અને એને એની તપસ્યા ભંગ થઈ જાય છે. કેમ? કારણ કે એ લોકો કૃષ્ણ ભગવાન કે વિષ્ણુ ભગવાનમાં ધ્યાન નથી કરી રહ્યા, એ લોકો એમાં ધ્યાન કરી રહ્યા છે, પોતાનું સેલ્ફ કંટ્રોલ કરવા માટે ધ્યાન કરી રહ્યા છે. પણ એ સેલ્ફ કંટ્રોલ માટે તમે ધ્યાન કરો છો તો એ ભંગ થવાની છે, માયા આવીને એ ભંગ કરી જશે. તો અહીંયા ભગવાન વિષ્ણુ માટે, ભગવાન કૃષ્ણ માટે નામ જાપ કરી રહ્યા હતા, એટલે કોઈ માયા પણ આપણને અડી ના શકે, એટલી સ્ટ્રોંગ છે ભગવાનની ભક્તિ. અગર આપણે ભગવાનની ભક્તિ રીતે સ્ટ્રોંગ રીતે કરશું તો માયા પણ આપણને અડી નહીં શકે. અને એકચ્યુઅલી હરિદાસ ઠાકોર દ્વાપર યુગમાં બ્રહ્માજી તરીકે આવ્યા હતા. તો એક બ્રહ્મ વિમોહન લીલા થઈ હતી, ને એ બ્રહ્મ વિમોહન લીલા આગળના ચેપ્ટર્સમાં આવશે કથા. બ્રહ્મ વિમોહન લીલા થઈ હતી એટલે એમને કલયુગમાં આવવું પડ્યું. અને મોમેડિયન ફેમિલીમાં જન્મ્યા હતા, પણ પછી એ નામાચાર્ય થઈ ગયા. ઇમેજિન, મુસ્લિમ ફેમિલીથી નામાચાર્ય થઈ ગયા સનાતન ધર્મમાં. તો આ હતી કથા. યસ, 5.22. યે સંસ્પર્શજ ભોગા દુઃખયોનય એવ તે આદ્યંતવંત કૌંતેય ન તેષુ રમતે બુધાઃ. યસ, સંજલી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખો ભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એ કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુજ્ઞ મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે બુદ્ધિશાળી મનુષ્યને ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગમાં જે થનારી જે આનંદ આવે છે, જે સુખ આવે છે, એમાંથી કોઈ રસ નથી. એમાં ઇન્ટરેસ્ટેડ નથી. જેમ આપણે જોયું હરિદાસ ઠાકોર જે વૈશ્ય આવી, એટલી સુંદર બ્યુટીફુલ વૈશ્ય આવી એમના સામે, તો પણ એમને કઈ ઇન્ટરેસ્ટ જ નહોતું એના સાથે કોઈ રિલેશન બાંધવાનો. તો એ લોકો મુક્ત હોય છે. કારણ કે એમને ખબર છે કે આ બધું જે સુખ દુઃખ છે એનું અંત પણ છે, એનું બિગનિંગ એ છે, પણ એ ટેમ્પરરી સુખ છે. તો એટલે એમાં કોઈ ઇન્ટરેસ્ટ લેતા નથી. અને એમને ખબર છે કે આ બધું ઇન્દ્રિય તૃપ્તિ માટે જ છે, એ કાંઈ પોતાની પ્યોરિફિકેશન માટે નથી, પોતાને સેલ્ફ રિલાઇઝ નહીં કરાવે, પોતાને આગળ નહીં લઈ જાય સ્પિરિચ્યુઅલ લાઈફમાં. તો એટલે એમને એમાં કઈ ઇન્ટરેસ્ટ નથી હોતો. તો અહીંયા આપણે આ 4 આપણી ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયોનું આમાં એક્ઝામ્પલ આવે છે. હવે અહીંયા ઓલા જીવાત હોય છે નાના નાના, જે વરસાદના ટાઈમે આવતા હોય છે કે વિન્ટરના ટાઈમે, તો એ લોકો લાઇટને એટ્રેક્ટ થાય છે. તો જેવા એ લાઇટને એટ્રેક્ટ થાય છે, લાઇટ આગળ જાય છે, એ ભસ્મ થઈ જાય છે, મરી જાય છે. એમને ખબર છે કે હવે મારા મિત્રો ઉપર ગયા છે, ચોટી ગયા છે ને મરી ગયા છે, તો પણ એ લોકો જાય છે.
કારણ કે એ લોકો એટ્રેક્ટ થાય છે લાઇટથી. પછી અહીંયા છે આ હરણનો એક્ઝામ્પલ આપ્યો છે કે એને કંઈક સંભળાય છે તો કે ઓ અચ્છા અહીંયા કોઈ ફિમેલ હરણ હશે, ચલ તો જોયા હું એના સાથે હું રિલેશન બાંધું. એ જાય છે, એ અવાજ સાંભળીને તો શું થાય છે, એક આવીને શિકારી એનો શિકાર કરી જાય છે. પછી અહીંયા આને સ્મેલ આવે છે ભમરીને કે અરે વાહ આટલી સરસ સુગંધ આવે છે, હાલ તો જાઉં જરાક જોઈ આવું. તો એને ફૂલ એને લઈ લે છે. એટલે આ ઇન્દ્રિયોથી આપણે જેટલા પણ આપણે એટ્રેક્ટ થશું એટલા જ આપણે ફસાતા જશું લાઈફમાં. એ આપણા માટે છે. પછી આ માછલી છે, માછલીને ભૂખ લાગે છે, એને જોશે છે નાનકડું કંઈક આવી છે માછલી, ચાલ આને જઈને પકડી લઉં. જેવી પકડવા જાય છે તો મછવાર એને લઈ લે છે. તો એનો અહીંયા અંત થાય છે. અને હાથીને તો માટીથી રમવાનું બહુ ગમે, તો કે હાલ અહીંયા માટી દેખાય છે, બહુ સારી માટી દેખાઈ જાય છે તો એ નીચે પડી જાય છે ગड्ढામાં. એટલે આપણી પણ સ્થિતિ એવી જ થવાની છે. જેટલું આપણે ઇન્દ્રિય માટે કરશું, જે આપણું હશે ઇન્દ્રિયની તૃપ્તિ માટે આપણે લાગતા રહીશું, તો આપણું પણ અંત જ થવાનું છે. આવી રીતે મિઝરેબલ અંત થઈ જશે. આપણે કઈ ટેમ્પરરી આપણે મોક્ષ નહીં મળે, આપણે બીજી લાઈફમાં આવી જશું. જેમ અહીંયા એક્ઝામ્પલ્સ આવ્યા છે. હવે આ છે આટલું પૈસો કમાવે છે પણ એને લોભ છે, ને અહીંયા બીજો આવી જાય છે ભીખ માંગવા આવી જાય છે. આ સ્ત્રીની વાસનામાં લાગેલો છે, અહીંયા એક મર્ડર કરે છે. કારણ કે એને ગમે છે લોકોનું મર્ડર કરવાનું. અહીંયા નોનવેજ પકાવી રહ્યા છે ખાવા માટે. તો આ લોકોનું શું અંત થવાનું છે? આ લોકો નર્કમાં જ સડવાના છે. અને અહીંયા જે ભક્તો છે શું કરી રહ્યા છે, એકદમ આનંદથી એ લોકો ભક્તિ કરી રહ્યા છે, ભગવાનનું નામ સંકીર્તન કરી રહ્યા છે, પણ આ લોકોને કોઈને ઇન્ટરેસ્ટ નથી એમાં. શક્નોતિ હૈવ યસોડું પ્રાક્શરીર વિમોક્ષણાત કામ ક્રોધોદ્ભવમ વેગમ સયુક્ત સ સુખી નરઃ. 23મો શ્લોક. હરે કૃષ્ણ. યસ, પેલો હેન્ડ રેઝ નથી. હરે કૃષ્ણ. દર્શના માતાજી, જય શ્રી માતાજી. અંજલિ માતાજી, યા દર્શના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસનાના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો અહીંયા કહે છે કે જે વ્યક્તિ આ બધા જે આપણા વેગમ હોય છે, જે બધી આપણી ઈચ્છાઓ હોય છે એને કંટ્રોલ કરી શકે છે, ક્રોધ, મોહ, લોભ અને બધી ઇન્દ્રિયોની ઈચ્છાઓ, એ અગર જ્યારે કંટ્રોલ કરી શકે છે તો એ આનંદિત હોય છે. અને જો આપણે કંટ્રોલ નહીં કરી શકીએ આપણા બધા ટેમ્પટેશન્સ ને ડિઝાયર્સ, તો આપણે એમાં જ મૂંઝવાતા રહીશું ને ફસાતા રહીશું. અને આપણે આનંદ મળશે ને આપણે કહીશું કે હા ચાલ આજે આ ખાઈ લઉં છું, મને આનંદ મળે છે, પાછું આપણને ડિઝાયર આવશે, બીજી ચીજનું ડિઝાયર આવશે, બીજી ચીજની ઈચ્છાઓ ઉત્પન્ન થતી રહેશે. જેમ ગઈકાલે આપણે જોયું કે ઈચ્છાઓને કામ ને એ બધું શું છે, એ એક અગ્નિમાં તેલ નાખવા જેટલું કામ કરે છે. તો જયારે આપણે બધું કંટ્રોલ કરે છે, એકાદશી રાખીએ છીએ, તો એ બધી આપણી આ ઇન્દ્રિયો કંટ્રોલમાં આવે છે, ભક્તિ કરે છે, ઓટોમેટિક કંટ્રોલમાં આવે છે. ભલે ત્યાંના તમને ચાય કોફીની કે કાંદા લસણની આદત હશે, પણ જેવી તમે માળા કરતા જશો, 16 માળા તમારી શુદ્ધતા આવતી જશે, એ ઓટોમેટિક તમને તમારા ઓટોમેટિક અંદરથી તમારું કંટ્રોલ આવશે. અને એટલું પાવર છે હરિનામમાં. યોંત સુખોંતર આરામ તથાંતર જ્યોતિરેવ યઃ સો યોગી બ્રહ્મ નિર્વાણ બ્રહ્મભૂતો દિગચ્છતિ. યસ, હરે કૃષ્ણ. અનુવાદ લેવો છે. યસ, જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે આપણે અંતર થી સુખી રહેવાનું છે, અંદરથી આપણે ખુશ રહેવાનું છે, પણ આપણે કોઈ કહેતું નથી. તો ભગવદ્ ગીતામાં કહે છે અંદરથી ક્યારે ખુશ રહેશો? જયારે આપણે ભગવાનની ભક્તિ માટે આપણે કાર્ય કરે છે, ભક્તિ કરે છે, તો ત્યારે આપણને અંતર સુખ આપણને મળે છે. જે અંતરથી સુખ હોય છે, તો એને શું થાય છે, એ પછી ભગવાનને પરબ્રહ્મ એટલે ભગવાન પરબ્રહ્મણને પ્રાપ્ત કરે છે. આપણે બ્રહ્માંડ કહેવાય છે, આત્મા એટલે બ્રહ્માંડ અને પરબ્રહ્મણ એટલે પરમાત્મા. તો એમની અનુભૂતિ થાય છે. તો હવે શાંતિનો સૂત્રો બધા કહે છે ને કે આપણને શાંતિ જોઈએ છે, દુનિયામાં શાંતિ હોવી જોઈએ, વર્લ્ડ પીસ હોવું જોઈએ. તો શાંતિ નું સૂત્ર શું છે, પીસ ફોર્મ્યુલા શું છે, કોઈને ખબર છે કે શું કરવાથી આપણને શાંતિ મળશે? યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. તમારો હાથ ઉપર છે. જય શ્રી માતાજી. અનમ્યુટ કરજો. શાંતિ સૂત્ર શું છે?
ઓકે, આપણે જોઈએ એમ તો આ સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને છેલ્લો શ્લોક છે આ ચેપ્ટરનો 5.29. તો ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિમ રચ્છતિ. યસ યસ, જય શ્રી માતાજી, અનુવાદ લેજો પ્લીઝ. હરે કૃષ્ણ માતાજી. હરે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો અવાજ કપાય છે શું માતાજી? હરે કૃષ્ણ. ના, આવે છે માતાજી, આવે છે, બરાબર આવે છે. ઓકે, ઓકે, હરે થાય છે ને? હા, કારણ કે મને પણ વચ્ચે અટકી જાય છે માતાજી, વચ્ચે વચ્ચે અટકી જાય છે. અટકે છે. હા, કારણ કે મને પણ ક્લિયરલી અનુવાદ આવતા નથી. ઓકે, સોરી. ઓકે, હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન છે તો આ છે શાંતિ નો ફોર્મ્યુલા. જો આ બધા આખા વર્લ્ડમાં બધાને ખબર પડી જશે ને આ ફોર્મ્યુલા, તો કોઈ દુઃખ જ નહીં રહે લાઈફમાં કે આ જગતમાં. તો શું છે આ ફોર્મ્યુલા? તો અહીંયા કે છે ભોક્તારામ યજ્ઞ તપસામ, કે હું બધા યજ્ઞ, બધા તપસ્યા, બધાનો હું ભોગતા છું. આપણે તપસ્યા યજ્ઞ શેના માટે કરીએ છીએ? તો જે બધાના ભોગતા, એકચ્યુઅલ ભોગતા કોણ છે? જે પણ આપણે તમે યજ્ઞ કરો, પૂજા કરો, દાન ધર્મ કરો, તો એકચ્યુઅલ ભોગતા કોણ છે? તો ભગવાન કહે છે બધા યજ્ઞ તપશ્ચર્યનો હું ભોગતા છું. અને સર્વલોક મહેશ્વરમ, સર્વલોક એટલે કે બ્રહ્મલોક થી લઈને પાતાલ લોક, વૈકુંઠ, બધા ગોલોક જે પણ છે, ઇવન શિવજીનો જે લોક છે કૈલાશ, બધા લોકનો હું મહેશ્વર છું. અહીંયા ભગવાન કહે છે સર્વલોક, 14 લોક. આપણે જોયા બ્રહ્માજી જયારે ગર્ભદોક્ષાય વિષ્ણુથી બ્રહ્માજી આવે છે તો એમની જે ડાળકીઓ છે કમળની, એમાં આપણા 14 લોક આવે છે, પાતાલ લોક થી બ્રહ્મલોક સુધીના. તો એ 14 લોક, ઈ લોક પ્લસ શિવજીનો લોક છે, કૈલાશ છે, અને ભગવાનના વૈકુંઠ છે, ભગવાનનો જે ધામ છે ગોલોક વૃંદાવનના, બધા લોકનો મહેશ્વર હું છું, અહીંયા ભગવાન કહે છે. ને સુરદમ સર્વભૂતાનામ, સર્વભૂતાનામ એટલે બધા જીવ જંતુ જે છે, અને ખાલી જ ધરતી ઉપર જ નથી બધા જીવાત્મા, બધા લોક ઉપર છે. પાતાલોકમાં પણ જીવ છે, સૂર્યલોકમાં પણ જીવ છે, ચંદ્રલોકમાં પણ જીવ છે, અને બ્રહ્મલોકમાં પણ જીવ છે. તો આ બધા લોક અને પ્લસ એમના વૈકુંઠ ને બધામાં જ છે. તો એ બધાના એ સુરત, એ બધાના વેલવિશર છે, એ બધાના શુભચિંતક છે, એ બધાના મિત્ર છે. અને જે આ જાણી લેશે તો એને પરમ શાંતિ મળશે. તો હવે આનાથી આપણે ખબર પડે છે કે આપણે તો કાંઈ જ નથી, આપણે એક અંશ માત્ર છે ભગવાનના, અને બધું જ ભગવાનનું છે. આખી પ્રોપર્ટી, આખી જગત, આખી ભૂમિ, આખા બ્રહ્માંડ ને બ્રહ્માંડ બધું ભગવાનનું જ નિયંત્રણમાં છે. તો આપણું શું છે? આપણું કાંઈ જ નથી, આપણે કાંઈ જ નથી, બધું તો ભગવાનનું છે. જ્યારે આપણને ખબર પડે છે તો આપણે એ રીતે આપણે જીવન જીવીએ છીએ કે આ બધું ભગવાન માટે જ છે. તો આપણે ભગવાનના જ પ્રસન્નતા માટે આપણે જીવન જીવીએ, એમના સાથે આપણો શું સંબંધ છે એ આપણે જોડાવાની કોશિશ કરીએ, તો ત્યારે આપણને શાંતિ મળશે ને આપણે મુક્ત ની જેમ જીવન જીવશું. તો એ આ પીસ ફોર્મ્યુલા છે. ને આ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં પણ જે છે ઉપદેશ અમૃતામાં, જ્યારે આગળ જશો તમે ત્યારે બુક્સ આવશે તો એમાં પણ આપે છે કે જ્યારે અગર જે પ્રભુપાદે એટલી સરસ રીતે લખ્યું છે કે જ્યારે બધાને ખબર પડશે કે આપણું આ જે બોર્ડરમાં જે બધી ફાયરિંગ થાય છે, એક નેશન જેમાં વોર થાય છે બે દેશોના વચ્ચે, ત્યાં આપણને ખબર છે ઇઝરાયલ, ગાઝા, આ બધી વોર છે, રશિયા, યુક્રેન, ઇન્ડિયા, પાકિસ્તાન, બધા વોર. આ વોર શેના માટે? એક જમીન માટે થાય છે, એક દેશ માટે થાય છે. પણ એકચ્યુઅલી આ બધું કોણ છે? આ ભગવાનનું છે. જ્યારે બધાને ખબર પડશે તો બધા પછી એવી રીતે સંપીને રહેશે અને એવી રીતે શાંતિ મળશે. નહીં તો કોઈને શાંતિ મળવાની જ નથી. તો અહીંયા જો આ ભગવાનનું ધામ કેવું છે, તો ભગવાન આવી રીતે એમના ગોપ સખાઓ સાથે એકદમ આનંદથી રહી છે. આ બધા એમના ભક્તો જ છે. ગોપ સખાઓ પણ ભક્ત છે. કયા ભાવમાં છે? લોકો સાખ્યા ભાવમાં છે. અને આવી રીતે ભગવાનને જમાડે છે, મસ્તી કરે છે, રમી રહ્યા છે, અને ભગવાન પણ એવી રીતે રેસિપ્રોકેટ કરે છે. આ કયા વિષ્ણુ છે? આપણે આ કવર કર્યું હતું 3 પુરુષ અવતારમાં. કોઈને ખબર છે કયા વિષ્ણુ છે? અહીંયા નીચે જો યસ, કારણોદક્ષાય. યસ, કારણોદક્ષાય વિષ્ણુ, જેને મહાવિષ્ણુ પણ કહે છે. તો કારણોદક્ષાય વિષ્ણુ કારણના સાગરમાં હોય છે, અને એ જયારે શ્વાસ છોડે છે તો બ્રહ્માંડોને જે બબલ્સ દેખાય છે એ બધા બ્રહ્માંડની ઉત્પન્ન થાય છે. અને હરેક બ્રહ્માંડમાં એક ગર્ભોદક્ષાય વિષ્ણુ હોય છે જે ઈ બ્રહ્માંડનું સંચાર કરે છે, સંચાલક છે. અને એ ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી પછી એમના
નાભીમાંથી આવે છે કમળનું ફૂલ, ને કમળનું ફૂલના ઉપર કોણ છે? એ બ્રહ્માજી હોય છે. અને ક્ષીરોદક્ષય એટલે ક્ષીરસાગરમાં જે છે, જે દૂધનો સાગર છે, એમાં એ વસે છે. એ ક્ષીરોદક્ષય વિષ્ણુ છે. એ કણ કણમાં હરેક જીવના અંદર એ પરમાત્માની જેમ વસે છે. તો અહીંયા આપણો આ 5મો અધ્યાય પૂરો થાય છે. હું તમને સમજાણું હશે, અને કાંઈ ડાઉટ હોય, કાંઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ ફ્રી થઈને મને પૂછી શકો છો. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવ કી જય. શીલા પ્રભુપાદ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. થેન્ક યુ ફોર લિસનિંગ પેશન્ટલી, એકદમ શાંતિથી સાંભળવા માટે. અને હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ.